अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद। टुडे इज 5th ऑफ नवंबर 2021, लंदन, यूके। सत्संग टाइम 7:30 to 9:30। जय सच्चिदानंद। नमो वितरागाय, नमो वितरागाय, नमो परिहंतानम, नमो परिहंतानम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आयरियानम, नमो आयरियानम, नमो वस्यायानम, नमो वस्यायानम, नमो लोए सब साहुनम, नमो लोए सब साहुनम, ऐसो पंच नमकारो, ऐसो पंच नमकारो, सब पावप्पनासनो, सब पावप्पनासनो, मंगलानंच सव्येसिं, मंगलानंच सव्येसिं, परमं हवै मंगलम, परमं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद। प्रत्यक्ष दादा भगवानी साक्षी है, प्रत्यक्ष दादा भगवानी साक्षी है, वर्तमाने महाविदे क्षेत्र मा विचरता, वर्तमाने महाविदे क्षेत्र मा विचरता, तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने, तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने, वात्सल्य मूर्ति श्री दादा भगवान ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। 33 कोटि देवी देवताओं ने, 33 कोटि देवी देवताओं ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। विद्राग शासन देव देवियों ने, विद्राग शासन देव देवियों ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। निष्पक्षपाती शासन देव देवियों ने, निष्पक्षपाती शासन देव देवियों ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। आ क्षेत्रना रक्षक देवी देवताओं ने, आ क्षेत्रना रक्षक देवी देवताओं ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने, अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। जगत भरना संत पुरुषों नु योगवर, जगत भरना संत पुरुषों नु योगवर, जगत भरना सत पुरुषोनु योगवर, जगत भरना सत पुरुषोनु योगवर, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगवर, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगवर, समस्त विश्वनु कल्याण करो, कल्याण करो, कल्याण करो, समस्त विश्वनु कल्याण करो, कल्याण करो, कल्याण करो, अने कल्याण करवानु निमित बनवानी, अने कल्याण करवानु निमित बनवानी, हम सौ महात्माओं ने, हम सौ महात्माओं ने,
परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्वजीवो सुख अने शांति ने पामो जगतना सर्वजीवो सुख अने शांति ने पामो जगतना सर्वजीवो समाधान ने पामो जगतना सर्वजीवो समाधान ने पामो जगतना सर्वजीवो मोक्ष ने पामो जगतना सर्वजीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 हे अंतर्यामी परमात्मा हे अंतर्यामी परमात्मा प्राप्त मन वचन कायाति प्राप्त मन वचन कायाति आ जगतना कोई पण जीव ने आ जगतना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय किंचित मात्र पण दुख न थाय तेवी स्याद्वाद वाणी तेवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन स्याद्वाद वर्तन अने स्याद्वाद मनन करवानी अने स्याद्वाद मनन करवानी परम शक्ति आपो परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय चॉकलेट चॉकलेट इंडस्ट्री जय सच्चिदानंद जय सच्चिदानंद बोलो पछि तमे बता जीव जो हां निवेडो लाविद्यो दादा जगत मा रुचे तू नथी काए निवेडो लाविद्यो दादा जगत मा रुचे तू नथी काए दखल मां सूज तू नथी कहीं हमारा पाप बाड़ी दो दखल मां सूज तू नथी कहीं दखाय ज्ञान मां कीधा अने भिक्षुक दुखिया न को
मंगल जय न कोई बापो ऐसा भर तो मुक्यो क्या ओ जंगल जय निवेडो ना विद्यो दादा जगत मा रुच तू नथी कहीं निवेडो नीजो दादा जगत मा रुच तू नथी कहीं मरण ने जन्म दी जंजी क्षणिक छे दीर शांति जगत मूण छे आड़े नदी तक दीर शांति विगत मूण छे आड़े विभाविक करता पदनु हृदय थी काड जो दादा विभाविक करता पदनु हृदय थी काड जो दादा सरण ने हित कर सिद्धान जीवन मा प्रभु जो मोक्ष विदाता शरण यो छुथा की जय प्रभु जो मोक्ष विदाता शरण यो छुथा की जय प्रभु जो अम्मा सुपूछ मुझसे बोलो
નિવેડો લાવી દો દાદા, નિવેડો કયો લાવ, કેનો દાડ લાવી દેવાનો? જ્ઞાન લીધા પછી પૂછવાનું. હા બોલતા નથી. આમ તો બધું જ્ઞાન મળ્યું એટલે પતી ગયો, મોક્ષ જવાના જ આપણે એક અવતારમાં. એમની વાત નું ડિસ્કશન ચાલે, નિવેડો લેવી દો દાદા એમ કહેવામાં આવે છે. 15 વર્ષ થઈ ગયા પછી ખબર જ પડતી નિવેડો જગત માં રૂચતું કઈ નથી. કારણ કે બધી વસ્તુ માં આપણે ડખો રખલ જ, કુદરતી કાનૂન ને માનતા નથી આપણે. સંસારમાં તો આપણને મોહ નથી રહ્યો એટલો જ્ઞાન લીધા પછી, પણ ડખા કર્યા કે રહેતા નથી. તમે જુઓ આપણે ડખો કરીએ છીએ ચોક્કસ. એટલે આ નિવેડું લાવી દો મતલબ શું કહેવા માંગે છે કે તમે અમને જ્ઞાન આપ્યું એટલે દ્રષ્ટિ આપી કરી, પણ એ દ્રષ્ટિને અમે સમજી શક્યા નથી. પછી કેમનો ઉકેલ આવે? પ્રશ્ન એ નથી કે તમને જ્ઞાન રામે આપ્યું, કૃષ્ણએ આપ્યું કે મહાવીરે આપ્યું, છે જ નહીં. પ્રશ્ન એ છે કે જેને આપ્યું એ તમને શું સમજાયું? ધેટ ઇઝ અ ઇમ્પોર્ટન્ટ થિંગ. યસ કે નો? બરાબર. પ્રોફેસર ગોલ્ડ મેડાલિસ્ટ છે કે કેટલા પાવરફુલ છે મહત્વ નથી, પણ મને નથી સમજાતું. ધેટ ઇઝ અ ઇન્ડિવિડ્યુઅલ માય ક્વેશ્ચન, નોટ સબ્જેક્ટ ટુ પ્રોફેસર. પ્રોફેસર બોલતા નથી બધા. યસ કે નો? યસ. બરાબર. અને તમને નથી સમજાતું એનું કારણ કે આ તો ડેવલપમેન્ટ નથી. શું નથી? ડેવલપમેન્ટ નથી. કે આ તો ઇન્ટરેસ્ટ નથી. બરાબર. બીજો કે આ વેલ્યુ નથી. વેલ્યુ નથી. બરાબર. તો વાત સમજાય? સંભળાય ખરી, પણ સમજાય નહીં. એટલે કહેવાનો મતલબ કે આપણે જે આપણા જીવનની અંદર નિવેડો લાવવાનો એટલે શું? મારા મારી દ્રષ્ટિમાં જે હું અજ્ઞાન લઈને આવ્યો છું, અજ્ઞાન એટલે રિલેટિવ સત્ય. સત્ય. હા. એ રિલેટિવ સત્યને મારે સનાતન સત્યથી ઝીરો કરવાનું છે. એચિવ નથી કરવાનું. શું કરવાનું છે? એચિવ નથી કરવાનું, ઝીરો ઝીરો કરવાનું છે. એટલે રાગ પ્રશ્ન નથી અને દ્વેષ પ્રશ્ન નથી, મેળવવાનું પ્રશ્ન નથી અને ગુમાવવાનો પ્રશ્ન નથી, પાપ પ્રશ્ન નથી અને પુણ્ય પ્રશ્ન નથી, મારું એ પ્રશ્ન નથી ને તમારું એ પ્રશ્ન નથી. પ્રશ્ન રિલેટિવ સત્યને ઇરેઝ કરવાનું. શું કરવાનું છે? રિલેટિવ સત્યને ઇરેઝ કરવાનું છે. રિલેટિવ સત્ય કોને કોને કહેવાય? કોઈ વ્યક્તિને માનવું ગુરુ તરીકે, સનાતન કે રિલેટિવ સત્ય, કોઈ સંસ્થાને માનવું સનાતન કે રિલેટિવ, કોઈ ક્રિયાકાંડ ને માનવું સનાતન કે રિલેટિવ, રિલેટિવ સત્ય ને માનવું ઇઝ ઇક્વલ ટુ રિલેટિવ સત્ય ઇઝ ઇક્વલ ટુ જ્ઞાન. પેલા અજ્ઞાન બોલ્યો, પછી વ્યાખ્યા આપી, પછી વાત વર્ણન કરું છું. બરાબર. તો પછી સનાતન સત્ય સમજાશે નહીં, કારણ કે તમે ઇમ્પોર્ટન્સ આ બધું આપી દીધું. નહીં, રિલેટિવ સત્ય ઉદયકર્મ માં હોય, બિલીફ માં ના હોવું જોઈએ. કારણ કે તમારે જ્ઞાન રિલેટિવ સત્ય નું જોઈએ છે કે સનાતન સત્ય? સનાતન સત્ય નું. આત્મા રિલેટિવ સત્ય છે કે સનાતન સત્ય? સનાતન સત્ય. તમારી દ્રષ્ટિમાં શું છે? કેવી રીતે થાય? બરાબર.
રિલેટિવ સત્યની દ્રષ્ટિ જ્યાં પુરુષાર્થ વાળી છે તો પછી સનાતન સત્ય કેવી રીતે પ્રગટ થાય? તમારી દ્રષ્ટિની વેલ્યુ શું છે રિલેટિવ સત્યની? ઉદય હોય શકે, ઉદય એ કમ્પલસરી છે, પણ જે પુરુષાર્થ વાળી દ્રષ્ટિ હોય એમાં શું હોવું જોઈએ? સનાતન સનાતન તો જ રિલેટિવ સત્ય શું થાય? વિરેશ થાય. આ તો ઉદયમાં રિલેટિવ સત્ય છે, ઉદયમાં રિલેટિવ સત્ય છે, રાઈટ? અને માનીએ છીએ રિલેટિવ સત્ય. હા, તો તમે ઇરેઝ કર્યું કેવા, પાકું કર્યું કેવા? પાકું કહી દઉં છું. બરાબર, રિલેટિવ સત્ય પાકું થાય એટલે અજ્ઞાન પાકું થાય કે નબળું પડે? પાકું જ થાય ને, અને એમાં જ ગૂંચવાયા છે બધા. પાકું શું કરો છો? તો કે રિલેટિવ સત્ય રોજ હવાર બપોર સાંજ પૂજા કરો ને, એનો વાંધો નથી. કોઈ પણ ક્રિયા હવા ના કરો, વાંધો નથી. બરાબર, કોઈ પણ ક્રિયા, રાઈટ? પણ એ ક્રિયાને પુરુષાર્થ માનો એ અજ્ઞાન છે. ક્રિયા અજ્ઞાન ઉદય કર્મ છે, તો ઉદય કર્મ છે. પણ તમે ક્રિયાને પુરુષાર્થ માનો એ તમારું અજ્ઞાન છે. હવે રિલેટિવ સત્યના રિલેટિવ સત્યને તમે પુરુષાર્થ માનો છો તો એ તો અજ્ઞાન મજબૂત થશે, સનાતન સત્ય ખુલ્લું નહીં થાય. વ્યક્તિ ની, મંદિર ની, મંત્ર ની, સંસ્થા ની, રિચ્યુઅલ્સ ની, વરઘોડા ની વાત કરતો નથી, બોલતા નથી. કારણ કે બધું આ બોલું છું, નથી બોલતો. નવી જગ્યાએ જવું ત્યાં બોલું છું, ક્યાં મારો નિશાય? કોઈ ધર્મ, ભગવાન, ગુરુ, મંદિર, મંત્ર, સંસ્થા, રિચ્યુઅલ, આ મારો વિષય? મારો વિષય છે સનાતન સત્ય, જે માનો કે ના માનો તો લાગુ પડે છે, કારણ કે કુદરત નો કાનૂન છે. એ મારો સબ્જેક્ટ છે. કોણ શું માને છે, કોણ શું નથી માનતો, એ મારો વિષય. પણ જે કુદરત નો કાનૂન કે જેના આધારે તમારું જન્મથી મોત સુધીનું જીવન સંકળાયેલું છે, એના હવા પાણી ખોરાક વગર તમારું અસ્તિત્વ નથી. માનો કે ના માનો તો એને એના પંચ મહાભૂતો સિવાય તમારું બોડી નથી. યસ કે નો? પંચ મહાભૂત કોણા? કુદરત કે આપણે બનાવીએ છીએ? પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, આકાશ, એ કોણ છે? કુદરત. કે જેનાથી આ શરીર બન્યું છે, પંચ મહાભૂતોથી. ને જીવતું રાખવા માટે હવા, પાણી, ખોરાક પણ કોણ આપે? કુદરત. જન્મ તારે મા બાપ કોણ નક્કી કરે? કુદરત. છેલ્લે શ્વાસ બંધ કોણ કરે? કુદરત. પણ કે કુદરત ને માનતા નથી, પણ રામકૃષ્ણ મહાવીરને માનીશું. જો હવે હશે છે, તમે ખ્યાલ આવે છે હું શું કઉ છું? કે રિલેટિવ સત્ય ને સનાતન સત્ય માં શું ભેદ છે? એ અજ્ઞાન તમારે ઇરેસ કરવું પડશે. સેમાંથી? વિઝન માંથી, એક્શન માંથી નહીં. સેમાંથી કરવું પડશે? વિઝન માંથી. વિઝન માં મિસ્ટેક છે, એક્શન માં નહીં. એક્શન તો આ કરે છે, આ તો કુદરતી રચના છે. હવાર બપોર આ ચાર વખત આરતી કરે તો વાંધો શું છે? કુદરતી રચના. ના કરે તો એ કુદરતી રચના. પણ હું કરું છું એ અજ્ઞાન છે. કરે છે કોણ એ સમજે તો ઉકલે. હું કરું, હું કરું એ ખબર છે, બધું જાણીએ છે, ખબર નથી. આ દ્રષ્ટિકોણ દ્રષ્ટિકોણ ખબર નથી. બસ અજ્ઞાન કોણે કહેવાય એ ખબર નહીં પડે તો અજ્ઞાન ઇરેસ કેમ નું કરશો? અજ્ઞાન કી શબ્દ છે? અજ્ઞાન શબ્દ છે, અજ્ઞાન સબ્જેક્ટ છે. એ સબ્જેક્ટ એટલે શું શું આવે તમને ખબર હોવી જોઈએ. અજ્ઞાન શબ્દ ને ભોગવવાનું નથી. અજ્ઞાન શબ્દ સેને લાગુ પડે છે એ તમારા વિઝન માં હોય છે, અને એને કાઢવાનું છે, એને ઇરેઝ કરવાનું છે. ખાલી તમારા વિઝન માંથી, વિઝન માંથી, મનોચન કાયા માંથી નહીં, વિઝન માંથી ઇરેઝ કરવાનું. બરાબર. હવે અજ્ઞાન અજ્ઞાન બોલીએ તો ખરા, પણ ખબર પડે નહીં. રિલેટિવ સત્ય એટલે જ વ્યૂ પોઈન્ટ. બરાબર. પછી કોણે માનો છે પ્રશ્ન આવતો નથી, વ્યૂ પોઈન્ટ જ છે. આ અજ્ઞાન જે છે એ આપણા વિઝન માંથી ઇરેઝ કરવું જોઈએ.
તે સિવાય સનાતન સત્ય સમજાશે નહીં. શબ્દ બોલીએ છીએ, ગાઈએ છીએ, શબ્દનો અર્થ ખબર છે, પણ મર્મ ખબર નથી. મર્મનો પ્રશ્ન છે, અર્થનો પ્રશ્ન, અર્થ તો બધાને ખબર છે. આ નિવેડો લાઈવ, કારણ કે આપણી પાસે એવું અજ્ઞાન છે કે જે અજ્ઞાન ને આજે પણ જ્ઞાન માનીએ છીએ, અત્યારે આજે એને પુરુષાર્થ માનીએ છીએ, એ જ પાછું બંધન કરતા ચાલે છે. બરાબર, માટે કીધું કે નિવેડો લાવી દો, અમને કઈ પૂછતું નથી. એવું કવિરાજ લખે છે. આ પદ કવિરાજે જ્ઞાન લીધા પછી 30 વર્ષે લખ્યું હતું. કેટલા વર્ષે? 30 વર્ષ. જ્ઞાન લીધા પછી ના એમની ભાવના વ્યક્ત કરી છે એમને, કે હજુ સમજાતું નથી એમને. પછી બોલો આગળ. હા બોલો, હવે તમારે પૂછું કે એમને પૂછું. ઊંચું નીચું સફરી ના આવે, ભોગવટ આવે ને બધા. ડખા વિજ્ઞાન માં તો ડખા હોય જ નહીં. ડખો કોણ બુદ્ધિ કરે છે? તો બીજું કોણ કરે? બુદ્ધિ સાથે અહંકાર હોય. અહંકાર હોય, બુદ્ધિ તો હોય જ ને. બુદ્ધિ તો ડિસિઝન લે, બુદ્ધિ તો પ્રોફિટ એન્ડ લોસ બતાવે, પણ નિર્ણય તો અહંકાર કરે ને. બુદ્ધિ એટલે રિલેટિવ સત્ય, વિજ્ઞાન એટલે સનાતન સત્ય, બુદ્ધિ એટલે ફાયદો ને નુકસાન. વિજ્ઞાન માં નો પ્રોફિટ નો લોસ, જે બન્યું તે કુદરતી રચના. કેમ? બુદ્ધિમાં, બુદ્ધિમાં વિજ્ઞાનમાં ફેર કેમ પડ્યો? તો બુદ્ધિ સંસાર ચલાવવા માટે છે અને વિજ્ઞાન સંસારને સમાપ્ત કરવા માટે છે. હવે જેને સંસાર સમાપ્ત કરવો છે એને પ્રોફિટ એન્ડ લોસ નો પ્રશ્ન રહે? વસ્તુ પછી જેને સંસાર ચલાવવો છે એના માટે પ્રોફિટ એન્ડ લોસ છે. કયા હેતુ માટે વપરાય છે એ બુદ્ધિ ડિસ્ચાર્જ છે સંજોગાધીન. પણ એ બુદ્ધિ ને મારી બુદ્ધિ માનવી, એ બુદ્ધિ ને કરેક્ટ વિજ્ઞાન માનવું, એ તો ગુનો છે. પ્રકૃતિની બુદ્ધિ છે એ મંજૂર છે, પણ હું પ્રકૃતિ છું તો પછી મારી બુદ્ધિ એમ કેમ બોલો છો? પ્રકૃતિની બુદ્ધિ બોલો કોણ ના પડે છે? કારણ કે પ્રકૃતિ ને પ્રકૃતિ માટે જ ઉપયોગ કરવાનો છે, આત્મા માટે નહીં. પ્રકૃતિ કહે છે મને તાવ આવ્યો છે, પ્રકૃતિ કહે છે ડોક્ટર પાસે જાઓ, પ્રકૃતિ કહે છે દવા લાખો દવા લો, એ આત્માનો પ્રશ્ન છે. તો પછી મારી બુદ્ધિ કેમ બોલો છો? પ્રકૃતિ, બુદ્ધિ એ પ્રકૃતિની, વાણી એ પ્રકૃતિની, વિચારો એ પ્રકૃતિના, અને વર્તન એ પ્રકૃતિનું. ને હું પોતે મન વચન કાયાની પ્રકૃતિ થી મુક્ત થયો તો વાંધો શું છે? ડિવિઝન સેપરેટ, બે વસ્તુ જુદી છે ને. આપણે આટલા બધા દાખલા આપીએ છીએ સાહેબ, કે રામ ની સીતા ઉપાડી ગયા. ઉપાડી ગયા તે વખતે રામે બુદ્ધિ નો ઉપયોગ સાહેબ પણ નથી કર્યો. કર્યો તો કે નહી? શેના માટે કર્યો? તો બચાવવા માટે, છોડાવવા માટે, ક્યાં છે ત્યાંથી પાછી લાવવા માટે. બરાબર છે? એને પોતાની બુદ્ધિ નો ઉપયોગ કર્યો, માણસો ને મોકલ્યા, તપાસ કરાવડાવી, સમાધાન નો પ્રયત્ન કર્યો, પાછી મેળવવા પ્રયત્ન કર્યો. આ બુદ્ધિ નહીં, પણ એ રામની કે શુદ્ધાત્મા ની? રામની જ ને. રામે શુદ્ધાત્મા માટે કર્યું કે રામે રામ માટે કર્યું? તો રામ માટે કર્યું, શુદ્ધાત્મા ક્યાં આવ્યો? ને આપણે કોણ છે? આપણે શુદ્ધાત્મા છે. તો પછી મારા માટે થયું એમ કેમ બોલો છો? ભૂલાઈ જાય છે.
પ્રકૃતિ પ્રકૃતિ માટે કરે માં મારો શબ્દ ક્યાં આવ્યો? તમને હું મન વચન કાયથી મુક્ત એવો શુદ્ધાત્મા છું. પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ પ્રકૃતિમાં નથી. ગુણે કરી બંને સર્વતા ભિન્ન છીએ. આટલું જ્ઞાન તમને મળી ગયું છે તો પછી પ્રકૃતિના ગુણને મારો ગુણ કેમ માનો છો? બુદ્ધિ પ્રકૃતિ વાપરી એનો ક્યાં ના પાડીએ છે? અહંકાર નો ઉપયોગ કર્યો, વાણી નો ઉપયોગ કર્યો, વર્તન નો ઉપયોગ કર્યો, વિચાર નો ઉપયોગ કર્યો, બધું જ મંજૂર. પણ એ કુદરતી રચના કે મારો સ્વભાવ? તો કુદરતી રચના ને કુદરતી રચના જુઓ. મારો વિચાર, મારી બુદ્ધિ, મને આમ થઈ ગયું, મેં આમ કર્યું, એ કરવાની ક્યાં જરૂર છે? હું પોતે મન વચન કાયા અને ઇન્દ્રિય ગુણથી સર્વથા મુક્ત એવો શુદ્ધાત્મા છું. અને પ્રકૃતિ અને ઇન્દ્રિય ગુણ દ્વારા જે અનુભવમાં આવે છે એ બધું કુદરતી રચના છે. પછી મારો ટાઈટલ કેવી રીતે લાગશે? આત્મા આવી ગયું. નિવેડો લાગે તો દાદા જો સમજી ગયો. નિવેડો માગે સાચી સમજણ થી છૂટી શકે એમ છે. બરાબર. આમ છોડવાથી ના છૂટે, ના છૂટે. સમજણ થી છૂટી શકે. સમજણ થી છૂટવું એટલે કે દ્રષ્ટિએ કરીને મુક્ત રહી શકાય, હિસાબે કરીને મુક્ત ના રહી શકાય. આપણે તો હિસાબે કરીને છૂટવું છે, કેમનો છૂટાય? બધા ગુના કરીને આવ્યા પછી કે મારે પાપનો ભોગવડો જોઈતો નથી, મારે છૂટા રહેવું છે. છૂટવું છૂટાય? એ તો છૂટવું જ પડશે, ભોગવવું જ પડશે. પણ જે ભોગવે છે એનાથી મુક્ત રહી શકાય. એ દ્રષ્ટિ પણ ભોગવટાને બદલી શકાય નહીં. ભોગવટો ભોગવનારા થી મુક્ત રહી શકાય, પણ ભોગવટો જે ભોગવે છે એને પ્લસ માઇનસ ના કરી શકાય. આપણે એને પ્લસ માઇનસ કરી શકાય અને એમાં જ લાગી પડ્યા છે. સ્વામીજી, હું જયારે ભાવ થી ગવડાવતી ત્યારે મારો એવો ભાવ હોય કે જયારે કોઈને રૂમ માં પૂરી દીધું ને એમને કે મને છોડાવો, એવો જ મને આ સંસાર ગમતો ને મને છોડાવો. પણ આ બધો અર્થ નથી નથી ખબર. પણ છોડાવો છોડાવો એ તમે જે કહો છો, પણ એ છોડાવો શબ્દ ક્યારે યથાર્થ કહેવાય? કે તમને બંધન શું છે સમજાય? હજુ બંધન તો સમજાયું ને, તો સેના માટે સેનાથી છોડાવે? ફંડામેન્ટલ ક્વેશ્ચન. એક ભાઈએ કીધું કે સ્વામીજી, મારે તો આ સંસારથી છૂટવું છે. બીજા મહાત્માએ કીધું, સ્વામીજી મારે તો આ મન વચન કાયાથી છૂટવું છે. ત્રણેયના જવાબો છૂટવા માટેના અલગ અલગ. ત્યારે મેં કીધું, મન વચન કાયા સાથે સંકળાયેલો સંસાર છે એને સમાપ્ત કુદરત કરવાની છે. યસ કે નો? એ મારો સબ્જેક્ટ છે. અચ્છા, મન વચન કાયા નો એન્ડ લાવો એ કુદરત નો સબ્જેક્ટ છે, મારો સબ્જેક્ટ છે. એટલે પેલા બે જવાબ નકામાઈ ગયા, એ આપણો વિષય. ત્રીજું, ધર્મ ગુરુ કે ભગવાન કે ક્રિયા બદલવી એ કુદરતી રચનામાં જાય કે આપણો સબ્જેક્ટ છે? કુદરતી રચનામાં. તો તઈ ને તેને કુદરત રચનામાં કહ્યું, તો પછી આપણો કયો સબ્જેક્ટ? સમજણ તો અનુભવ છે, છૂટવાનું છે ના માટે. પણ સેનાથી છૂટવું છે? હા, નક્કી કરો તો છૂટું છે. છૂટું છે બોલો છો, બરાબર. સેનાથી? આ બોલો છે આપણે કે અમારે છૂટું છૂટું. ત્યારે જ્ઞાની કે છે છૂટવાનું અજ્ઞાન છે. સેના છૂટવાનું? અજ્ઞાન. અજ્ઞાન છે તો સંસાર છે, અજ્ઞાન નથી તો સંસાર નથી. હોવા છતાં રામકૃષ્ણ માયુને સંસાર હતો, અજ્ઞાન નતું તો સંસાર નતું. માટે મોક્ષ ગયા. મોક્ષે ગયા. હવે જો અજ્ઞાન હતું
સમજણ ભૂલ વગર નહી થશે તેદી તારો મોક્ષ. સમજણ ભૂલ વગર, સમજણ તો છે પણ ભૂલ વાળી છે. એટલે કવિરાજ પદ ગાયું, સમજણ ભૂલ વગર ની થશે તેદી તારો મોક્ષ થશે. સમજણ ભૂલ વગર, સમજણ તો છે પણ ભૂલ વાળી છે. આ વિજ્ઞાન તમારી સમજણ ને કરે કરે છે. તમારા મન વચન કાયા સાથે આ વિજ્ઞાન ને કોઈ લેવા દેવા નથી. એટલે આધ્યાત્મ વિજ્ઞાન ને આર્ટ ઓફ વિઝન કહ્યું. શું કીધું? આર્ટ ઓફ વિઝન, આર્ટ ઓફ એક્શન નહી. મન વચન કાયા શું વિચારે છે, શું બોલે છે, શું કરે છે, એ આધ્યાત્મ વિજ્ઞાન નો વિષય નથી. પણ મન વચન કાયા જે કઈ પણ કરે છે એને તું કઈ રીતે જુએ છે એ આધ્યાત્મ વિજ્ઞાન નો વિષય છે. એટલે કરેક્શન ક્યાં કરવાનું છે? દ્રષ્ટિમાં, દ્રષ્ટિમાં. અને આપણે ક્યાં કરીએ છે? વર્તનમાં, વર્તનમાં. કે આજે મારાથી આરતી ના થઈ, મારે કરવી પડશે. એ દ્રષ્ટિ નો શબ્દ છે ક્રિયાનો, ક્રિયાનો કહેવાય. આપણને ખબર નથી. જ્ઞાની પુરુષ દાદા ભગવાન કહેતા હતા કે ભાઈ અમને આ જ્ઞાન પ્રાપ્ત થયું અથવા તો પ્રગટ થયું, પણ અમે આ જ્ઞાન વિજ્ઞાન રૂપે કેમ ના આપી શક્યા? કારણ કે અમને જે ભેગા થયા એને રિલેટિવ સત્યમાં જ રસ હતો. શેમાં રસ હતો? રિલેટિવ સત્ય. અને એનો મોટામાં મોટો પુરાવો સામાજિક પ્રશ્ન, સામાજિક પ્રશ્ન. એનો મોટામાં મોટો પુરાવો સામાજિક, આધ્યાત્મિક વ્યક્તિઓને સામાજિક પ્રશ્ન ના હોય. ધાર્મિક વ્યક્તિઓને હોય, સામાજિક વ્યક્તિઓને, આધ્યાત્મિક વ્યક્તિઓને સિદ્ધાંત ખબર પડી ગયા કે તે સામાજિક પ્રશ્ન હોય. રામને વનવાસ જવું થાય તો રામ કોઈને પૂછે મારો ગુનો શું હોય? પૂછે બોલતા નથી, ના પૂછે. અને પૂછો નહીં ને, એની કેમ ના પૂછે? એની દ્રષ્ટિ ડિફરન્ટ હતી, એની દ્રષ્ટિ સંસાર સાથે નથી. એટલે પછી દ્રષ્ટિ નો આવ્યો ને, દ્રષ્ટિ નો આવ્યો. સમજાય છે? સમજણ ભૂલ વગર ની હતી. વર્તન માં ભલે ને જવાનું આવ્યું, સમજણ માં ભૂલ નથી. ઉદય માં તો છે હોય તે, પણ માય જવું પડે. સમજણ ભૂલ વગર ની હતી. માન્ય સ્વીકાર્યું કે આજ રામ નો હિસાબ છે. કઈ કઈ દશરથ તો નિમિત્ત માત્ર છે. હિસાબ કોનો? રામ. અને હું પાછું રામ થી મુક્ત એવો સુધાર. પછી મારે શું માથા ખોલ ના સમજાય? દુનિયાના લોકો જે જુએ છે, જાણે છે, સમજે છે, મને વાંચે છે, મને લોકો વિચારે છે કે રામ કેવા હતા, એને તો બાળી નાખવાના છે. બોલતા નથી. સાચું ખોટું? અને હું તો બનું નહીં એ છું, તો મારે બળી જાય રામ સાથે, મારે શું લેવા દેવા? બોલતા નથી. કોઈ જાત નથી. દુનિયાને જે સમજવું એમ છે, મારો પ્રશ્ન છે, દુનિયાનો છે. પણ મને તો ખબર છે કે હું રામ નથી. ને દુનિયા જેને રામ માને છે એના તો રામ રમવાના છે, મારા તો રામ રમવાના છે. તમારે શું કામ ચિંતા કરવાની જરૂર? એ વનમાં જાય કે મેલમાં જાય એ એના કર્મ છે, એ કે આત્માનો વિષય છે? ઉદય કર્મ છે. આવું થશે તો દુનિયા શું કહેશે? દુનિયા જે કેવું એ કેમ સમજાય છે કે નહીં? આજે તમે બહાર ફરવા ગયા હો, બરાબર છે, અને તમારી વાઇફ નો કોઈ ઉપાડી જાય તો દુનિયા લોકો શું કે તમને? બહાદુર કે ને? જો હશે છે બહાદુર કે તો શું કે? સોસાયટી સમાજના લોકો શું કે? બરોબર.
એટલે ખરેખર તો રામ પણ નબળા નથી, આપણે પણ નબળા નથી, બંને ના ઉદય કરવું, પણ એની પાસે અજ્ઞાન નથી એટલે અંદર અસર, આપણી પાસે અજ્ઞાન છે એટલે બારે થાય છે, આપણું અજ્ઞાન, એમની પાસે અજ્ઞાન નથી એટલે કશું નહીં, જે છે તે રામનું. સીતાજી ઉપાડી જાય તોય રામનું, પાછી આવે તોય રામનું, યુદ્ધ કરે તોય રામ, જીતે તોય રામ, હારે તોય ને, રામ રમી જાય તોય રામ. હું છું ક્યાં ત્યાં ગળી, રામે રામ રમાડ્યા રાવણ રોડે, ને આપણે જેના રામ રમી ગયા એ રામને આપણે રમાડી ગયા. આવી દુનિયા ચાલે છે, રામ છે તે મોક્ષે ગયા એવું કે છે, બરાબર, તો પછી બધા તો રામને પોકારે છે કેમ, રામ રામ કરો રામ રામ કરો, એ તો મોક્ષે જતા જાય એટલે આપણું સાંભળે, એટલે જે લોકો આ સંસારથી છોડે છે એટલે રામ રામ થઈ ગયા, બસ મોક્ષે થોડા જવાના તો છે, એ શરીરમાં મોહન ગયા મોક્ષે, કૃષ્ણ છે એને એવું કે છે, વ્યવહારમાં આપણે એવું કહેવાય કે રામ મોક્ષે ગયા, આધ્યાત્મિક ભાષામાં રામનો આત્મા મોક્ષે ગયો, આ તો ધર્મગુરુએ રામનું મહત્વ, કૃષ્ણનું મહત્વ, મહાવીરનું મહત્વ બતાવવા માટે આવી વાતો કરી, અને પછી એની પરંપરા ચાલુ રહે. આજે અત્યારે પરંપરા કેવી થાય કે દાદા ભગવાન ની જન્મ જયંતિ, દાદા ભગવાન ની પુણ્યતિથિ, બરાબર, દાદા ભગવાન ને 1958 માં જ્ઞાન થયું, બરાબર છે, અને દાદા ભગવાન મનોચન કાયથી મુક્ત ના હતા, ખીચડો બોલતા નથી, પેલો માસ કેવા ડભોળ છે, મનોચન કાયથી મુક્ત હતા, પાછળ નો જન્મ થયો, પછી નિર્વાણ થયું, પછી ને જ્ઞાન થયું, બોલતા નથી, દાદા ભગવાન ને થયું કે એમ પટેલ ને, એમ પટેલ જન્મ, એમ પટેલ થયો દાદા ભગવાન નો, એમ પટેલ, અરે તો કોનો આવ્યો, દાદા ભગવાન નો, દાદા ભગવાન છે, દાદા ભગવાન ની જન્મ જયંતિ, દાદા ભગવાન ની પુણ્યતિથિ, દાદા ભગવાન ને જ્ઞાન થયું, બોલતા નથી, બિલકુલ નહીં, દાદા ભગવાન શુદ્ધાત્મા છે એમને ઉડાડી મૂક્યા જીવતા, એમને કે આપણે, આપણે લોકો આપણે બોલું તો એમને બોલ્યા, એટલે દાદા નું જે છે એ નથી એવું કીધું આપણે, એમ કહીએ છીએ બધું આખું વિજ્ઞાન આખું ઊંધું સમજ્યા છે, આખું વિજ્ઞાન, મેં શું કીધું કે દાદા ભગવાન ની પહેલી પેઢી જ વિજ્ઞાન ખલાસ કરીને, પહેલી પેઢી ફર્સ્ટ કે જેને આંખે જોયા છે, પણ બીજી પેઢી ત્રીજી પેઢી જેને જોયા જ નથી એ લોકો શું કહેશે, તમે વિચાર તો કરો, હવે આજે જે રામકૃષ્ણ મહાવીર પછી આ 500મી પેઢી હોય, 200મી પેઢી હોય, 1000મી પેઢી હોય, એ વાત કરે તો કેવી કરે, તમે વિચાર કરો, યુઝ યોર કોમન સેન્સ, જેને જીવતા જોયા છે જો આવું ભૂલી શકતી હોય તો 500 પેઢી પછી કેવું બોલે, બોલતા જ નથી, કેવું બોલે, પહેલી પેઢી જેને પ્રત્યક્ષ જોયા છે એ જો આવું બોલે, તો જેને જોયા નથી તો કેવું બોલશે, પછી પછી પાછું આપણે એમાંથી જ્ઞાન ખોલ્યા, હજુ કોની ઈચ્છા, પ્રસાદ ચાલી રહી હોય તો આ તો અલ્લાહ થી કોની થવાની છે, એની પેઢી આવું બોલે છે તો કીધું એને, આ અલ્લાહ થી કોની થવાની છે, અલ્લાહ ની કોની પાછા ગામી રાખે કોઈ કશું, આ તો કવિરાજે ગાયું છે ને, હીન પુણ્ય મનુષ્યોને સત્ય સમજાવવા જાતે બોલવું પડ્યું કે ભગવાન હું જ છું, ની તો મારો કોમ પ્રૂફ કે હું ભગવાન છું, મારે શું કામ બોલવું પડે કે હું અનુભવી છું, પણ તમને દેખાતું નથી, સમજાતું નથી, બોલવું પડે કે હું અનુભવી છું, માટે પ્રમાણ માની આગળ વધજો, બાકી તો જે વાંચીને સાંભળેલા છે એ બચારા રિલેટિવ સત્યથી આગળ કોઈ વાત કરવાના નથી,
કારણ કે એની પાસે એની પાસે રેડિયસ જ છે. એમાં એક ખોટો છે એવું નહીં, જેની પાસે જેટલું જ્ઞાન તું આપી તો બોલે તમે પાંચમું ધોરણ પાસ થયા દસમાની વાત કરી શકો. એમાં પ્રશ્ન ક્યાં આવે છે? એ પોતે જયારે આટલા રેડિયસમાં જ છે પછી પ્રશ્ન ક્યાં આવે છે? એ પોતે કબૂલ કરે છે. રામની કથા વાળા પોતે જ કહે છે કે આ રામ પુસ્તકમાં લખ્યું છે એના ઉપર કથા કરીએ છીએ. ગીતા વાળા તો ખુદ કહે છે ગીતામાં લખ્યું છે અમે સમજાય છે કે નહીં. જૈનો શું કહે છે કે આગમમાં લખ્યું છે અમે કહીએ છીએ. બ્રાહ્મણો શું કહે છે વેદાંતમાં લખ્યું છે અમે કહીએ છીએ. આપણે કઈ જુદા છીએ? વિચારીને જવાબ આપો. હું નથી કેતો કે તમે બ્લાઇન્ડલી એક્સેપ્ટ કરો. થિંક અબાઉટ એન્ડ રિપ્લાય. મેં તમને પ્રેઝન્ટ કર્યું, હવે તમારે વિચારીને જવાબ આપવાનો છે કે વેર ઇઝ ડિફરન્ટ. રામ વાળા રામાયણ ની વાત કરે, કૃષ્ણ વાળા ગીતા ની વાત કરે, વેદાંત વાળા વેદાંત ની વાત કરે, જૈન આગમ ની વાત કરે, સ્વામિનારાયણ વાળા શિક્ષાપત્ર ની વાત કરે, તમે આપતો વાણી ની વાત કરો, વેર ઇઝ ડિફરન્ટ. બધા સ્ટોપરી જ વાંચે છે ને, બોલતા નથી. પણ વિજ્ઞાન કેમ પૂછો એને? વિજ્ઞાન એ અનુભવ નો વિષય છે કે બુક્સ નો વિષય છે? આ બધા સાયન્ટિસ્ટ સંશોધન કરે છે, ચોપડી વાંચી વાંચીને કરે છે. ચોપડી વાંચીને કરીને સાયન્ટિસ્ટ કહેવાય? પોતાનું સંશોધન કરે છે. એમ રામકૃષ્ણ મહાવીર નાની પુરુષ દાદા ભગવાન શ્રીમદ રાજચંદ્ર એ બધા પોતે સંશોધન કર્યું હતું. ચોપડીમાં નતા બોલ્યા, બોલતા નથી. ચોપડી માંથી બોલે આ તો પ્રશ્ન છે સાહેબ. અમારા ગયા પછી અમારી વાણી બિયારણ ફળ નહીં આપે. નથી વાંચ્યું? વાંચ્યું છે. પૂછવું એ છે વાંચ્યું. એમને કીધું કે મેં કીધું છે? એમણે કીધું તે કેમ ના બોલે હાથે ના થાય? તો આ પ્રશ્ન ઉભો ના થાય. એ વાક્ય બોલ્યા હોય તો પ્રશ્ન ઉભો થાય? આ તો તકલીફ છે. હંમેશા વાણી સાપેક્ષ હોય, નિરપેક્ષ ના હોય, સબ્જેક્ટ પર્સન હોય. કેવી હોય? એમને યુનિવર્સલ ટ્રુથ વાતો બધી નથી કરી, એમને રિલેટિવ ટ્રુથ વાતો કરી છે. 75% થી 80% એ સબ્જેક્ટ ટુ પર્સન, રિલેટિવ સત્ય સબ્જેક્ટ ટુ પર્સન હોય, યુનિવર્સલ ટ્રુથ સબ્જેક્ટ ટુ ઓલ. સમજાય છે? જયારે તમે વ્યક્તિ વિશેષ વાત કરો તો એના માટે કરેક્ટ હોય, બીજા માટે સમજાય છે. પણ આ બધું વાંચો શું થાય? સોલ્યુશન આવે, કન્ફ્યુઝન આવે. આ તો થયું છે. કવિરાજે લખવું પડ્યું જ્ઞાની પુરુષ દાદા ભગવાન ના કહેવાથી. સમજી શકે વિજ્ઞાન તેવા લોક પડ્યા કામમાં. જે લોકો સમજી શકતા હતા બધા કામમાં પડી ગયા. સમજી શકે વિજ્ઞાન તેવા લોક પડ્યા કામમાં. અમને કેવા ભેગા થયા? ફૂટી બધા મન ઉપજ ઉદગલ વિષય મૂળ વિભ્રાંતના. અમને કેવા ભેગા થયા? પાંચ ઇન્દ્રિયોના વિષયોમાં રચ્યા પચ્યા એ અમને ભેગા થયા. ક્યારે? છે લોકને પરિચય અનાદિ થી જ અંધારું પસંદ. શું પસંદ છે? અંધારું ઇઝ ઇક્વલ ટુ અજ્ઞાન. દીવો જુએ અંધકાર ને ત્યાં આરું દેખે મન પ્રપંચ. અને જો પ્રકાશ ધરે ને તો મોડું શું કરી નાખે? મારે કામનું પ્રકાશ ધરે તો આમ કરી નાખે. કારણ કે અંધારું પસંદ છે. પસંદ શું છે? જ્ઞાની શું કરે?
શું ખરે જ્ઞાન ભૂતકાળ ના અવતારની વાતો જવા ગોળે જગ કોણી વાત કોણી વાગોળે મરદા ચુથી ને નાચવાના વિષય મોરવી ભ્રાંત મરદા ચુથી ને ભૂતકાળ ની વાત જીવતાની કિંમત ના કરે આપણા બાપા ગમે તેવા હોય હોશિયાર હોય શ્રેષ્ઠ હોય આપણા માટે સારા સારા માર્ગદર્શક હોય આપણે કબૂલ કરીએ છીએ પણ જે દિવસે એમનો દેહ વિલય થઈ ગયો અને પછી કોઈ મારે સામાજિક કામ હોય તો મારા કાકા પાસે જો કે બાપાના ફોટા પાસે જો બોલતા નહીં અહીંયા સમજણ પડે ત્યાં નથી સમજણ તો ફરતી બોલી ગયા તો અહીંયા કેમ નથી સમજણ પડતી બોલતા નથી અહીંયા સમજણ પડે અહીં કેમ નથી સમજણ પડતી ડોક્ટર સારા હતા ગોલ્ડ મેડાલિસ્ટ હતા અમારા ફેમિલી ડોક્ટર હતા અમારા ઘરની બધાની સેવા કરી પણ આજે નથી તો શું કરવું ત્યાં કેમ સમજણ પડે છે અહીંયા કેમ નથી સમજણ પડતી અહીંયા કેમ સજીવન મૂર્તિ ખબર પડે કે જીવતા ડોક્ટર જોઈએ ફોટો નહીં ચાલે અહીંયા ફોટો ચાલશે માદા પડે તો ડોક્ટર જીવતા ઇન્કમ ટેક્સ નો પ્રોબ્લેમ આવે તો ચાર્ટર એકાઉન્ટન્ટ જીવતા કોર્ટ નો કચેરી નો પ્રોબ્લેમ આવે તો વકીલ જીવતા ખાલી ભગવાન જ ફોટા વાળા ચાલે એ જીવતા ના જોઈએ બરાબર ને પછી એમાં દશા પ્રાપ્ત થાય કે બે દ્રષ્ટિ ઊંધી છે તમારી આખી ઊંધી વિચાર કરો એટલે કહું છું કે આપણા પાસે કોમન સેન્સ નો જ અભાવ છે સામાન્ય બુદ્ધિ કહું છું હું વિશેષ વાત નથી કરતો જેવું વ્યવહારમાં ખબર પડી એના ખબર પડવી જોઈએ બાકી બીજી બુદ્ધિ જોઈએ એના માટે આ બુદ્ધિ ત્યાં કામ ના લાગે જે વ્યવહારમાં કામ લાગે છે એ આધ્યાત્મમાં કામ ના લાગે કે અહીંયા જીવતા જોઈ ના ખબર પડે તો પછી વિચાર કરો વ્યવહારની અંદર આપણી બુદ્ધિ તરત કામ કરે છે કારણ કે દેહની વેલ્યુ છે હજુ આત્માની વેલ્યુ સમજાય આત્માની વેલ્યુ સમજાય તો સજીવન મૂર્તિ ખોળી કાઢે મારે આત્માનું કલ્યાણ કરવું છે આનું નહીં આને તો વાળવાનો જ છે યસ કે નો પણ જો દેહના હિત માટે આપણે જીવતાને ખોડતા હોય તો આત્માના હિત માટે શું કરવું પડે એટલે પ્રદર્શન જોઈએ ને આવું છે પણ આપણે સમજ્યા નથી જ્ઞાની શું કરે અને દાદા કહેતા હતા પેલા અમે લાયકાત જોવા ગયા કે લાયકાત હોય ને જ્ઞાન આપણું ક્વોલિફાઈડ તો ચાર મહિના સુધી કોઈ ક્વોલિ ચાર વર્ષ સુધી કોઈ ક્વોલિફાઈડ જ ભેગો ના કેટલા વર્ષ સુધી એ કાળમાં અત્યારના કરતા એ કાળ તો કમ્પેરિઝનમાં સારો હતો આટલો મોહી કે ભૌતિક નહોતો આઈ એમ ટોકિંગ અબાઉટ 1958 ની વાત કરું છું અત્યાર કરતા તો બેટર હતો ને આટલું બધું ભૌતિક નતું આટલા બધા ઇન્દ્રિયના વિષયો નતા એ વખતે અને સિમ્પ્લિસિટી હતી સાદગી હતી ઓછા ઓછા સાધનો હતા વિકલ બિકલ તો હતા જ નહીં ફોન ફોન તો હતા જ નહીં કશું જ નતું રેડિયો બોડિયો કશું નથી અપવાદ જેવું હતું કોકના ગેર ઇટ ઇઝ નોટ લાઈક ફોર ઓલ ઇટ્સ અ લક્ઝરી કહેવાતી હતી એવી સ્થિતિ હતી એ જમાનામાં પણ કોઈ લાયકાત વાળો ભેગો ના થાય વિચાર કરો નહી આ બધી વસ્તુ પ્રેક્ટિકલ વિચારો વાય દાદા ભગવાન હતા એ તો જ્ઞાની હતા પણ એમને લાયકાત વાળા ભેગા ના થાય એમને કીધું બોલતા નથી એમ કરતા કરતા ચાર વર્ષ નીકળી ગયા કેટલા ચાર વર્ષ ત્યાર પછી પહેલી વખત
चंद्रकांत भाई के जेने दादा भगवान भावी कीर्तन करता है ये पहली वक्त दादा भगवान ने ओळखी सक्या त्यारे पहली वक्त एने ज्ञान लीधुं दादा पास ने ज्ञान एटले ज्ञान लीधि नहीं ज्ञान एटले पांच वक्त बोला मन वचन काय तद्दन भिन्न हो शुद्ध आत्मा बस पांच ज वक्त बीजो कई नहीं नहीं समर्पण नहीं नहीं आज्ञा नहीं नहीं सत् साधन कीर्तन भक्ति सामायिक प्रतिक्रमण आरती वारती कई नहीं तो अत्यारे ज्ञान विधि 48 वर्ष ने 48 मिनिट्स ने थाई छे नु क्यों छे के दरेक व्यक्ति ना पोत पोताना अलग अलग ज्ञान विधि आपवाना उदय करवा छे पण ए उदय करवा जे छे ए मूल पुरुष माटे कहेवाय बधा माटे ना कहेवाय બાકીના લોકો માટે કોપી કહેવાય શું કહેવાય કોપી હા એમના માટે ઉદય કરવો કહેવાય કારણ કે એ કરતા એમના ઉદયમાં શું આ વિજ્ઞાન અમને ખુલ્લું થયું છે બટ નેચર અમારા પ્રયત્નથી ઊભું થયું નથી અને આ વિધિ જે આપવાની થઈ એ પણ સંજોગોને આધીન ઉદય કરવો અમે આ મંદિર બાંધવાનો આવ્યો એ પણ સંકેત હતો અમે આ મંદિરમાં પડીએ નહીં આ બધું એ જાતે ભૂલી ગયા છે એટલે ઉદય કર્મ તરીકે આપણે એક્સેપ્ટ કરીએ છીએ પણ તમે એ જ વસ્તુને પુરુષાર્થ તરીકે તો પછી રિલેટિવ સત્ય થઈ ગયું શું થઈ ગયું સમજાય છે મારી વાત ઉદયમાં તો હોય ને કોઈને પણ હોય અલગ અલગ રીત હોય સમજાય છે પણ એ મૂળ પુરુષ માટે છે કોના માટે છે મૂળ પુરુષ હવે હું એવું કરું તો કોપી કોપી છે કોપી છે પછી મારો અનુભવ છે ના મારું પ્રેઝન્ટેશન છે ના I follow the copying. સમજાયું? પ્રશ્ન એ નથી કે ગોળ ખાવો જોઈએ કે નહીં એનું મારી પાસે નોલેજ છે પ્રશ્ન એ છે કે હું ગોળ ખાઉં છું કે નહીં એ પ્રશ્ન છે બોલતા નથી હા કે ના તો બોલો ગોળ ખાવો જોઈએ કે નહીં એ નોલેજ નો પ્રશ્ન છે કે હું ખાઉં છું એ પ્રશ્ન છે હું ખાઉં છું તો બોલાય બધું નોલેજ હોય તો બોલતા નથી બોલાય અને બોલો તો અસર થશે એ નોલેજ નો પ્રશ્ન છે કે પ્રેક્ટિકલ હોવું જોઈએ તો જ વચન પણ આવે ને કે એમને આવે કોપી કરશો તો યુઝ કોમન સેન્સ નો ઉપયોગ કરો આ દુનિયામાં કોણ ખોટું છે કોણ સાચું છે એ આપણો પ્રશ્ન નથી પણ મારે સનાતન સત્યને ફોલો કરવું છે ધેટ ઇઝ માય ક્વેશ્ચન અને રિલેટિવ સત્યથી મુક્ત થવું છે ધેટ્સ ઇટ પછી કયા પ્રકારનું છે કોનું છે ધેટ ઇઝ નોટ માય સબ્જેક્ટ ઇઝ નોટ ઇન્ડિવિડ્યુઅલી માય સબ્જેક્ટ ઇઝ અ પ્રિન્સિપલ રિલેટિવ સત્ય મારો સબ્જેક્ટ નથી સનાતન સત્ય મારો સબ્જેક્ટ છે પતી ગયો ના ખ્યાલ આવ્યો પછી રિલેટિવ તો કોણું કોણું છે એ આપણો ક્યાં પ્રશ્ન છે રિલેટિવ સત્ય એટલે જ અજ્ઞાન માટે મારો પ્રશ્ન નથી ને સનાતન સત્ય વિજ્ઞાન એ મારો પ્રશ્ન છે પછી વ્યક્તિગત ક્યાં વાત આવી આવી પતી ગયું આ તો ના સમજાયું આપણને આ તો જ્ઞાન વિધિ ઓફિશિયલ કોઈ નતું આપતું ઓફિશિયલ એટલે પરમિશન સાથે અનઓફિશિયલ નથી કહેતો ઓફિશિયલ 92 સુધી કોઈ નતું આપતું જ્ઞાન વિધિ ઓફિશિયલ હું અનઓફિશિયલ નથી કહેતો ઓકે ઓફિશિયલ નો મતલબ તમને પરમિશન આપી એવું કોઈ આપતું નતું દાદાના પંથમાં તે વખતે આ મંદિરની પ્રતિષ્ઠા હતી 92 સુરત મંદિરની ઓકે ખેલનપુર નહીં સુરત એ મંદિરની પ્રતિષ્ઠાની અંદર કનુ દાદાએ જાહેરમાં કીધું કે તમે જ્ઞાન વિધિ આપવાની શરૂ કરો અમને કીધું 92 માં જ્યારે આ બંને આપતા નતા કનુ દાદા કે જોડે આપતા નતા ઓફિશિયલ ત્યારની વાત કરું છું 92 માં મંદિરની પ્રતિષ્ઠા વખતે જ ખ્યાલ આવ્યો અમને કીધું કે તમે જ્ઞાન વિધિ આપવાની શરૂ કરો તમારા માટે દાદા ભગવાન બધું કીધું છે ઈ નોસ તારે અમારો આન્સર હતો સાંભળજો હવે આન્સર મહત્વનો છે મને કીધું એ મહત્વનું નથી અમે કીધું
કે જ્ઞાની પુરુષ દાદા ભગવાન જે જ્ઞાન વિધિ કરાવડાવે છે અથવા કરાવડાવતા હતા એવી જ્ઞાન વિધિ અમે આજીવન પર્યંત નહીં કરાવીએ. બીકોઝ ઓફ અવર પ્રિન્સિપલ, બીકોઝ ઓફ માય પ્રિન્સિપલ, મને જે અનુભવ થશે રેત પણ મારી હશે. બોલતા નથી એમનો અનુભવ, રીત કોની? મારી? રામ કૃષ્ણ મહાવીર ની? બોલો ને, કોની રીત? અનુભવ એમને તો રીત પણ મને અનુભવ થશે, રીત પણ મારી. હું શા માટે કોપી કરું? બોલતા નથી હું શા માટે કોપી કરું? ખોટાઈ નથી કે તું કોપી નથી કરવી, મને પ્રગટ થશે એ મારી રીત હશે આપવાની. મને આ વિજ્ઞાન પ્રગટ થયું, આધ્યાત્મ વિજ્ઞાન, આ મારી રીત છે. યસ કે નો? હું આધ્યાત્મ વિજ્ઞાન ટાઈટલ મને કોઈ આપ્યું? ના. કોઈ આપ્યું? ના. આધ્યાત્મ વિજ્ઞાન કોઈ ચોપડી માંથી વાંચું છું? ના. ચોપડી માંથી વાંચું છું? ના. આધ્યાત્મ વિજ્ઞાન મને કોણ જવાબદાર છે? હું જવાબદાર છું. તો બીજી વ્યક્તિ ક્યાંથી આવી? બોલતા નથી. આધ્યાત્મ વિજ્ઞાન એ મારો અનુભવ, મારું પ્રેઝન્ટેશન, આધ્યાત્મ વિજ્ઞાન નું ટાઈટલ પણ મારું પોતાનું, તો રિસ્પોન્સિબલ હું પોતે છું. તો બીજો વ્યક્તિ કઈ થઈ શકે આમાં? આવે? આને કહેવાય અનુભવી પુરુષ, જેની સ્વતંત્ર વાણી હોય, મૌલિક, મૌલિક, જે નેવર ટોક ટ્રેડિશનલ. અને મૌલિક નથી તો પરંપરાગત સિવાય બીજો કોઈ ઓપ્શન પણ નથી. તમારું પોતાનું નથી તો કયો ઓપ્શન હોય? તમારું પોતાનું ના હોય તો તમે શું કરો? જગત ને આપવા માટે શું કરો? જે હોય તે કોપી જ કરવાની હોય ને. કોપી તો હોય કે નહીં? કોપી પણ બીજા કરે ને પોતાનું. હું એમ કહું છું જેને અનુભવ ના હોય એ પણ દુનિયાને જ્ઞાન આપે તો એની પાસે કયો ઓપ્શન છે? તે બોલો ને કે કોપી નો ઓપ્શન છે? મારું કામ બતાવવાનું છે, તમારે સમજવું ના સમજવું તમારી સ્વતંત્રતા છે. મારું કામ તમારી સ્વતંત્રતા ઉપર તરાપવાનું નથી, મારું કામ હાઇલાઇટ કરવાનું છે. બટ યુ ડિસાઇડેડ વોટ ઇઝ ધ બેનિફિશિયરી ફોર મી, દેટ ઇઝ યોર સબ્જેક્ટ. મારું કામ તો બતાવવાનું છે. હું ગુરુ નથી કે કોઈને શિષ્ય બનાવું. ખ્યાલ આવ્યો? હું અનુભવી જ્ઞાની છું, સાયન્ટિસ્ટ છું, અને તમને સાયન્ટિસ્ટ બનાવવા આવ્યો છું. બનવું હોય તો, પણ કોઈ કંઈક મારે ફોલોઅર્સ બનવું છે તો હું કહું જ્યાં બનવા બનાવતા હોય ત્યાં તમે જાઓ, એ તમારી સ્વતંત્રતા છે. એ મારો પ્રશ્ન. મારું કામ સાયન્ટિસ્ટ બનવું હોય તો વેલકમ, અને ફોલોઅર્સ બનવું હોય તો કોઈ પણ જગ્યાએ જાઓ, બધા બનાવવા તૈયાર છે. યસ કે નો? કોઈ પણ જગ્યાએ તમે એમ કહો મને શિષ્ય બનાવો, કોઈ ના પાડે? હું તો બનાવતું જ નથી. પછી પ્રશ્ન ક્યાં આવ્યો? હું સાયન્ટિસ્ટ છું અને તમને સાયન્ટિસ્ટ બનાવવા આવ્યો છું. મારી એક પણ વાત એવી નથી કે તમારે માનવી પડે. મારી વાત બધી એવી છે કે તમને પોતાને લાગે કે આ મારા જ હિત માટે છે, અને મારી વાત એક પણ મારી નથી, સનાતન સત્ય છે. એટલે સબ્જેક્ટ ટુ ટાઇટલ એ આવતું. આજે તમને કોઈ પૂછે કે અકરણ વિજ્ઞાન કોણ, તો તમે શું કહેશો? અને આધ્યાત્મ વિજ્ઞાન એ સનાતન, સનાતન મારું નહીં, હતું છે અને પ્રેઝન્ટ મેં કર્યું. પણ આઈ એમ નોટ ક્રિએટર એન્ડ ઓનર ઓફ સ્પિરિચ્યુઅલ સાયન્સ. અને દુનિયાની કોઈ પણ વ્યક્તિ આનો ક્રિએટર નથી. હું નથી, હું નહીં, કોઈ પણ નથી, પણ દુનિયાની કોઈ પણ વ્યક્તિ પોતાના ડેવલપમેન્ટથી આ જ સનાતન વિજ્ઞાન સમજી, ઉપયોગ કરી, અનુભવ કરીને મોક્ષે જઈ શકે છે. ઇટ ઇઝ અ ઇન્ડિવિડ્યુઅલ મેટર, ઇટ ઇઝ અ નોટ મેટર ઓફ ધ ઓનરશીપ. માલિકી નો પ્રશ્ન નથી. સમજાયું? જેને પ્રાપ્ત કરવું એ કરી શકે છે, કોઈની મોનોપોલી નથી. સમજાય છે? કુદરતનું છે. સમજે તો ઉપયોગ કરીને અનુભવ કરે, ના સમજે તો જે સમજતો એનો ઉપયોગ કરે. સમજાયું કે નહીં? આ વિજ્ઞાન જ યુનિવર્સલ છે.
આપણા સત્સંગમાં કોઈ જગ્યા ફોટા ફોટા ના હોય બોલતા નથી, જે હોય બધા સાચા જ હોય બોલતા નથી. આ જીવતા છે, શ્વાસ લે છે, બધું હશે જ પાછા. ફોટો શ્વાસ લે મારો વિષય નથી કે મારો સત્સંગ એટલે 5-6 ફોટા હોવા જ જોઈએ, એ મારો વિષય. પણ તમને ગમતા હોય તો રાખો, મને વાંધો નથી, પણ મારો સબ્જેક્ટ નથી. સમજાય છે મારી ભાઈ? કોઈના ઘરમાં હોય ને ફોટા હોય ના કરી નાખો ભાઈ, એવું નાખો, એમનો વિષય છે. ના હોય તો લગાવો, એવું પણ નાખો, એ મારો વિષય. અને દાદા ભગવાન ના રામકૃષ્ણ મહાવીર નો હોય તોય મને વાંધો નથી. ફોટા સાથે મને લેવા દેવા નથી, પછી જે હોય તે જીવતા જીવતા મને ફોટા નો વાંધો નથી. અને ફોટા હોવા જોઈએ મારી માન્યતા પણ નથી, બેમાંથી કશું નથી. હોવા જોઈએ તે નથી અને વાંધો પણ નથી. આપણો વિષય જ નથી, આપણે તો સનાતન સત્યની વાત કરવાની છે. અને એટલે આ વિશ્વની અંદર આવી મુશ્કેલી આવીનું કારણ શું છે? વિજ્ઞાનીઓ હાંફી ગયા, થાકી ગયા. અનુભવી નતા એવું નહીં, દાદા ભગવાન પેલા શ્રીમંત રાજચંદ્ર હતા જ, પણ લોકો માન્યા કાંકડાચારી કરી. એમના પત્રમાં લખ્યું છે, અમારી ટીકા નિંદા કરી, અમારો વિરોધ કરવામાં આવ્યો, અમારા ઉપર કાંકરા ફેંકવામાં આવ્યો. શ્રીમંત રાજચંદ્ર ની વાત છે. પછી એ પબ્લિક માં આયા નહીં, જંગલોમાં જતા રહ્યા કે આ પબ્લિક લાયક નથી. શું કરે શ્રીમંત રાજચંદ્ર માટે વિચાર કરો, એ માણસ ને પણ કોઈ ઓળખી શક્યું નહીં. એ તો હમણાં થઈ ગયા, હજારો વર્ષ ની વાત નથી. વિચાર કરો, જ્ઞાનીઓ થાકી જાય સાહેબ. જગત ના લોકો ને વિજ્ઞાન ની પડી નથી, લોકોને તો રિલેટિવ સત્યમાં જ રસ છે. કોઈને સનાતન સત્ય સમજવું છે ને, એ ઇન્ટરેસ્ટ વાળી વ્યક્તિઓ જૂજ હોય, વેડે ગણાય, બધાને રિલેટિવ સત્યમાં રસ હોય. સમજાય છે? અને તેથી જ્ઞાનીઓ હોય તો પણ વિજ્ઞાન બહાર પડતું નથી. કિંમત પ્રભુ વિજ્ઞાન સાયન્ટિસ્ટ હોય છતાં કેમ બહાર નથી પડતું? એનું કારણ મેં કીધું, હોવાથી બહાર ના પડે, એને પૂછનારા હોવા જોઈએ, કશું ના થાય. ગમે એટલા સમર્થ હોય તો બોલવાની સ્વતંત્રતા કુદરતે કોઈને આપી નથી. શ્રીમદ રામચંદ્રજી કહ્યું કે ભૂતકાળના મહાવીરને ભૂલીને વર્તમાનના મહાવીરને શરણે આવવા ત્યારે લોકોનો જબરદસ્ત અપોઝ થાય જ ને, કારણ કે લોકો પાસે સમજણ જ ક્યાં છે? એને તો ફોટા અને એટલા મૂર્તિમાં જ રસ છે, જીવતાની જરૂર નથી. એને તો મેં કીધું તો ખરું, જીવતાની જરૂર નથી, બધાને ફોટા અને મૂર્તિ જ જુએ. હું દાખલો આપું ને એટલે તમને ફીટ બેસશે. પછી આપણે કહીએ ને તો કહેશે કે જીવતાને તો પૂજા કઈ ઓકે કૃષ્ણ ભગવાન ના પરમ ભક્ત. કેવા ભક્ત? પરમ ભક્ત. રોજ 3-4 કલાક એમની સેવા કરે, નવડાવું, ધોવડાવું, ખવડાવવું, પીવડાવવું, પ્રસાદ, ભાવના, આરતી, પૂજા, ગીતા પૂરી વગેરે વગેરે 3-4 કલાક રોજે એમને એલોટ કરેલા કૃષ્ણ ભગવાન ની ભક્તિ માટે એવરી ડે. બરાબર છે? એવા પરમ ભક્ત આવી પ્રેક્ટિસ 50 વર્ષ સુધી કરી. કેટલા? 50 યર્સ. એટલે કે નાનો ગાળો તો ના કહેવાય ને. અને એક દિવસ એને ભગવાન ને કીધું કે મેં 50 વર્ષ સુધી તમારી તન મન ધન થી સિન્સિયરલી અને ઓનેસ્ટલી સેવા કરી છે, કોઈ પણ જાતના ભેદ વગર. મેં તમને ભગવાન જ માન્યા છે બધી અવસ્થામાં. હું સુખી હોઉં કે દુખી છું, પણ મેં તમને ભગવાન માન્યા છે.
મેં ભેદ પાડ્યો પણ આજે 50 વર્ષની સાધના પછી મારી એક માગણી ભગવાન તમે સ્વીકારો. જે પેલા ભાઈએ ભગવાન પાસે માગણી કરી કે ભગવાન આમ તો હું 3-4 કલાક ભક્તિ કરું તારે તમે મારી સાથે હો છો, પણ હું એવું કહું છું કે તમે મારી સાથે 24 કલાક હાજર રહો. કેટલા કલાક? 24 કલાક. અને આટલી સાધના કરી હતી એટલે ભગવાને કીધું તથાસ્તુ. ના સમજાય? તથાસ્તુ એટલે શું? 24 કલાક હાજર રહીશ. જૂઠું બોલાય નહી, બોલતા નથી. જૂઠું બોલાવે છે ના? ઘરમાં બોલાય, ધંધા ઉપર બોલાય. ખરાબ વિચાર ના કરાય, ખરાબ વાણી ના કરાય, ખરાબ દ્રષ્ટિ ના કરાય, ખરાબ વર્તન ના કરાય. કારણ કે ભગવાન એક અઠવાડિયામાં થાકી ગયો અને પછી ભગવાન ને મંદિર માં લઈ ગયો. હવે જયારે બોલાવું ત્યારે આવજો. ના સમજાયું? ના સમજાયું ને? છે કોઈને ગમે છે? દીવો જુએ અંધકાર ને ત્યાં આડું દેખે મન પ્રપન્ન. કે છે ભૂતકાળના અવતારની વાતો જવા ગોળે જગત મળજા ચૂથીને નાચવાના વિષય મૂળ વિભ્રાંતના. વિચાર તો કરો, મળજા ચૂથીને નાચવાના કે વિચાર તો કરો. કેવી લોકોની સામે આમાં વિજ્ઞાન ક્યાંથી પછે? એટલે આવું થયું છે. એટલા સમજવું જરૂર નથી. હું કઈ આ તમને પદ સમજાવું છું નહીં. મારું પદ તો સાધન છે, નિમિત્ત તરીકે. મારે તમને વિજ્ઞાન સમજાવવાનું છે. હું કઈ આ શબ્દ શબ્દ સમજાવવા નથી આવ્યો. હું કઈ ટીચર નથી. બરાબર. ક્યાં ચોપડીઓ સમજાવું તમને? મારું તો વિજ્ઞાન કહેવાનું છે. ભયંકર જે ભૂલો કરીએ છે તેને બ્લન્ડર કહેવાય. એ બ્લન્ડર કરીએ છીએ. હવે ક્યાંથી આ વિજ્ઞાન તમને સમજાય સાહેબ? પાયાની ભૂલો કરો છો. પાયાની ફંડામેન્ટલ નાની નાની ભૂલો, મિસ્ટેક તો ચલાઈ રહ્યા, તો બ્લન્ડર કરીએ. આટલા વર્ષોથી આપણે ધર્મના માર્ગે છીએ, પુસ્તક વાંચીએ છીએ, ધર્મગુરુ પાસે જઈએ છીએ, બધું સાંભળીએ છીએ, વાંચીએ છીએ, મનન કરીએ છીએ. આપણને કેમ ખબર પડતી નથી કે જ્ઞાન એ વ્યક્તિનો પ્રસંગ નથી. વ્યક્તિ દ્વારા સમજણ મળી શકે, પણ જ્ઞાન તો સનાતન સત્ય હોવું જોઈએ. વ્યક્તિનું જ્ઞાન ના, વ્યક્તિ દ્વારા પ્રેઝન્ટ થાય, કારણ કે એને એનો અનુભવ છે. પણ વ્યક્તિ હું કહેવાય ના કહેવાય? આ જડને જ્ઞાન હોય ના હોય? એનો હોય તો કોઈ વાળે? આ તો સ્પીકર છે, બોલતા નથી. ઘનશ્યામભાઈ ડીવીડી આપ તો માની કે 14 બોલી જાય તો જ્ઞાની કહેવાય ને? કેમ બોલે તો છે? બોલતા નથી આપ? એમ જીવંતા નથી. આપ તો માની બોલે જાય ઠીક કહે છે, જ્ઞાની ના કહેવાય ને? કેમ? વાણી તો એ જ છે. ત્યાં કેવી અંદર પડે છે? અહીંયા નથી પડતું. જે બિન અનુભવ, જે અનુભવ વગર વાણી બોલે છે એ બધી જડ જ છે. એમાં કેસેટમાં કોઈ ફેર નથી. પોતાનું છે જ નહીં. કેસેટનું પોતાનું હોય? એમ બિન અનુભવી પુરુષનું પોતાનું હોય?
તો પછી એ દેવો ફેર શું છે? બોલતા નથી. ઉલટું કેસેટ માં તો ભૂલે જાય છે, પેલા માં તો ભૂલે થાય. યસ કે નો? વાચી વાત કરું તું લોકો ને મરચા લાગે છે, પણ મેં તો કીધું જગત ને પોસાય ના પોસાય. હું આ વિજ્ઞાન ને ખુલ્લું કરીને રહેવાનું છું, કારણ કે મારે આ વિજ્ઞાન ને 5-2500 વ્યક્તિ આગળ સીમિત રાખવું નથી. હું આ વિશ્વની અંદર 25-50-100 કરોડ માટે આ વિજ્ઞાન બોલું છું. તો ધીસ ઇઝ માય પાવર ફોર મિલિયન્સ એન્ડ બિલિયન્સ ઓફ પીપલ, ઇટ ઇઝ નોટ ફોર ધ ફ્યુ પીપલ. અને મારી વાણીમાં કોન્ફિડન્સ હશે તો હાબરના ને કોન્ફિડન્સ. હું મોરલી વગાડતો હોય તો મૂકી જાય ને પછી. સમજાય છે કે નહીં? મારું કામ જગાડવાનું છે, ઊંઘાડવાનું નથી. મારું કામ તમારી ઊંઘ આરામ કરવાનું છે, પણ અજ્ઞાન નાશ કરવાનું છે. ઉઘાડી આંખે પણ તમને સાતા અનુભવ થાય, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ અનુભવ થાય, એવી વિજ્ઞાન દ્રષ્ટિ આપવાનું છે. એમાં ઊંઘવાની જરૂર નથી, જાગ્રત રહેવાની જરૂર છે. હિન્દુસ્તાનમાં કોઈએ કીધું છે કે પ્રતિષ્ઠિત આત્મા ક્યારે ઊંઘતો ના હોય? સાંભળ્યું તમે? પ્રતિષ્ઠિત આત્મા ક્યારે ના ઊંઘે? એ ફિઝિકલ છે તો બોલે નહીં કોઈ, કારણ કે ચોપડી નું ને ચોપડીમાં હોય તો હું બોલું ને. અમે ખુલ્લે આમ કર્યું કે પ્રતિષ્ઠિત આત્મા ઊંઘે કોઈ દિવસ? લાઈવ પ્રતિષ્ઠિત આત્મા ફિઝિકલ છે, એ તો જ્ઞાન દર્શન છે. એ ઊંઘે? આ ઊંઘે કે જાગે એને શું લેવા દેવા? એ થાકી જાય છે. દ્રષ્ટિ ક્યાંથી લાવી? આ તો કળિયુગના માનવી એના વિશે કવિરાજ બોલ્યા, ભગવાન જેવા લાગતા માપ્યા છે બુદ્ધિ અસ્ત્રથી, ભગવાન છે કહી વંદે નહીં, ઉઠવું ન ગમતું બિસ્તરેથી. આ કળિયુગના જીવો છે. પહેલું વાક્ય બોલ્યા ને, ભગવાન જેવા લાગતા માપ્યા છે બુદ્ધિ અસ્ત્રે. કળિયુગ ના માનવીની આખો કાચ લખોટા, હીરા ને ઓળખશે નહીં ને પીછે પુરસે ફોટા. કવિરાજ નું પદ છે, મારું નથી. મને અમારે ત્યાં આરતી કરતા હતા મારી ગુરુ પૂર્ણિમાના દિવસે લાસ્ટ યર. મેં કીધું આ મળદારી આરતી ના હોય, પરમાત્માની આરતી હોય, અને તો બાળવાનું જ છે. કોણ કરે છે, કોણ કરાવે છે એ મારો વિષય નથી. એઝ અ સાયન્ટિસ્ટ આઈ નેવર એક્સેપ્ટ ઇટ. યુ વર્શિપ ધ બોડી, આઈ નેવર એક્સેપ્ટ ઇટ. યુ વર્શિપ ધ સોલ, આઈ એક્સેપ્ટ ઇટ. ઇટ ઇઝ અ મેટર ઓફ પ્રિન્સિપલ. હુ ઇઝ ફોલો ઓર નોટ, ધેટ ઇઝ નોટ માય સબ્જેક્ટ, બટ આઈ એમ સાયન્ટિસ્ટ. હું વિજ્ઞાની છું, હું બોડીની વેલ્યુ નથી કરતો અને કરવા દેતો નથી કોઈને. ઓનલી ધ વેલ્યુ ઓફ ધ સોલ, બીકોઝ આઈ એમ અ પ્યોર સોલ. I am not body, and body is given by the nature to suffering my previous birth call. So I am not body. No, you are not body. And what is your arti? You are your arti? No. But you are not going to be able to do it. No, I am not going to be able to do it. It is a matter of principle. It is not a matter of person. વ્યક્તિની આરતી કઈ રીતે હોય શકે? પરમાત્માની કરો કે જે અવિનાશી છે, જે જ્ઞાન દર્શન ને ચારિત્ર વાળા છે, જે અનંત શક્તિ વાળા છે, અવિનાશી છે, એની કરો. પ્રકૃતિની આરતી, જે પોતે ટેમ્પરરી. પ્રકૃતિનો માલિક કોણ? કુદરત. એની આપણે આરતી કરવાની? તો ભાઈ આપણી પ્રકૃતિનો માલિક કોણ? અને એમની પ્રકૃતિનો માલિક? તો પછી આની કરો ને.
જો પ્રકૃતિને જ કરવી હોય તો કે બધી પ્રકૃતિનો માલિક કોણ છે? મગન બી નિયો, છગન બી, રામ નિયો, કૃષ્ણ નિયો, કુમાવી હોય, પ્રકૃતિ કોણ કોણી? કુદરત નહીં, બોલતા નથી. યસ કે નો? લઈને આવીએ પ્રકૃતિ કે કુદરત આપે છે? કુદરત આપે છે. અને છેલ્લે કુદરત જ લઈ લે છે બધાની પ્રકૃતિ ને. તો પ્રકૃતિમાં કોઈ ભેદ છે? એ તમે પાડ્યો. પરમાત્માની આરતી હોય શકે, પરમાત્માની ભક્તિ હોય શકે. આજે તમે સ્વરૂપ કીર્તન ભક્તિ કરો, કોને કરો છો? તો કે દાદા ભગવાન બોલતા નથી પણ હોય. અને જો છે તો ધાર્મિક સત્ય છે. જેમ રામકૃષ્ણ માવેલી કરો છો, પછી એને સાયન્સ ના બોલશો? When you put the word science, it is totally wrong. When you put the religion, it is okay. બે વસ્તુ ના હોય. જો સાયન્સ ની વાત કરો છો સનાતન સત્ય ની, તો પ્રકૃતિ ની ના હોય. અને જો પ્રકૃતિ ની વાત કરો છો તો સાયન્સ નથી, પછી ધર્મ છે. ધર્મ માં તમારે જેને માનવું હોય માનવું. ઇટ્સ યોર ઇન્ડિવિડ્યુઅલ બિલ, ઇટ ઇઝ નોટ યુનિવર્સલ ટ્રુથ. યુનિવર્સલ ટ્રુથ નથી તો આપણે વાંધો લેતા નથી. ધાર્મિક સત્ય છે, એ કોઈને પણ વ્યૂ પોઈન્ટ હોય શકે. એ આપણે એગ્રી કરીએ છીએ વ્યૂ પોઈન્ટ તરીકે. પણ તમો કો જ્યાં સનાતન સત્ય છે તો એક્સેપ્ટ નથી કરતા. યસ સર, મારો એક પ્રશ્ન છે. બોલો. આપણે આ વિજ્ઞાન દ્રષ્ટિથી એટલું સમજ્યા કે આ યુનિવર્સમાં આખા બ્રહ્માંડમાં ચેતન જડ વગર હોય ના શકે, અને જડ ચેતન વગર ના. ઓકે, બંનેનું કોમ્બિનેશનથી નિરાકારી સાકારમાં આવે છે. ઓકે, એ વ્યક્તિને વિઝન છે કે વ્યક્તિ છે પણ એની અંદર આત્મા છે. હું આરતી વ્યક્તિની કરું છું પણ મારી દ્રષ્ટિમાં અંદર બેઠેલા પરમાત્મા તત્વ સ્વરૂપે છે. એ વિઝન મારું હોય અને હું આરતી કરું છું તો એ અયોગ્ય છે કે યોગ્ય છે? જરૂર નથી, ઇટ્સ નોટ રિક્વાયર્ડ. ના, છતાંય પ્રકૃતિ આરતી કરે એની સાથે વાંધો નથી. પણ પ્રકૃતિ આરતી પરમાત્મા માટે કરે છે તો પરમાત્માને આરતીની જરૂર નથી. હમણાં અમારે ત્યાં માન્ચેસ્ટરમાં વાત થઈ અને મારે મુંબઈમાં વાત થઈ હતી, હજુ ન્યુયોર્કમાં વાત થશે આની જ વાત. તો આ જ વાત કરી, આપણી પાસે જે દ્રષ્ટિ છે ને એ પહેલેથી ખોટી ફિટ થઈ ગઈ. આપનારે ખોટી આપી નથી પણ આપણે ખોટી ફિટ થઈ ગઈ. આપણે ઇનોસન્ટલી, એવું નહીં કે ઇન્ટેન્શનલી. આપણને બધાને એવું જ્ઞાન મળી ગયું કે હું ચંદુલાલ છું ને મારી અંદર શુદ્ધાત્મા છે. હું ચંદુલાલ છું, ફર્સ્ટ રિલેટિવ વ્યૂ પોઈન્ટ. યસ કે નો? ને સેકન્ડરી રિયલ, એટલે હું ચંદુલાલ છું ને મારી અંદર આત્મા છે. બસ આ ભૂલ થઈ ગઈ. હું પહેલા ચંદુલાલ, પહેલો ચંદુલાલ ને પછી સેકન્ડરી આત્મા. એટલે મેં આખું ચેન્જ કરી નાખ્યું સમીકરણ. બોલો કે હું શુદ્ધ આત્મા છું, હું ચેતન છું, હું અવિનાશી છું, હું અનંત સત્ય વાળો છું, અને ચંદુલાલ કુદરતે કર્મ ભોગવવાનું સાધન માત્ર છે. એટલે હું ત્યાં ચંદુલાલ શબ્દ ના હોવો જોઈએ, બોલતા નથી. યસ કે નો? યસ. પણ તમે પહેલા ચંદુલાલ નું તો આવવાનું, પછી તમે ઓપ્શન નથી. અને એના ઉપરથી પછી મેં આપી દઉં, આ દુનિયામાં જે કઈ પણ છે, જે કઈ પણ ચાલે છે, મન વચન કાયા સાથે, પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સૃષ્ટિ સાથે જે કઈ પણ ચાલે છે, બીકોઝ આઈ એમ. યસ, આ દુનિયા છે એટલે હું નથી, હું છું તો દુનિયા છે. બોલતા નથી. વેલ્યુ કોની રહી? મારી. અને અજ્ઞાની શું કહે છે? દુનિયા છે તો હું છું. કોઈ કહી શકે? જે માણસ આની વાત કરતો એ બોલી શકે? એને તો ફોલો જ કરવાનું રહે. એ અમે ફેરફાર કરી શકે? આ ચોપડીમાં લખ્યું છે, મારી અંદર બેઠેલા દાદા ભગવાન. એ તો ગાય કરવાનું સમજવાનું છે, એટલે સમજવાનું મારી અંદર નહીં, એટલે છું તો આ દેહ છે. એટલે આખી આખું જે પ્રેઝન્ટેશન છે અને પ્રેઝન્ટેશન ને આધાર લોકોનું જે અન્ડરસ્ટેન્ડિંગ છે, ત્યાં સાયન્સ બધું ખલાસ થઈ ગયું. આખું ઊંધું થઈ ગયું. પછી માં સાયન્સ કઈ રીતે આવે? ત્યાં તમારો પાયો જ ખોટો છે, આખો બેઝ જ ખોટો છે. એટલે ચંદુલાલ બીજા એ બધે તો પછી
તમારો બેઝ જ ખોટો છે. અસ્થિર માં સ્થિર ના દર્શન કરવા જાય ક્યાં મેળ પડે? સાચી વાત. કેવું કેવું પ્રેઝન્ટેશન સાહેબ, વિચાર કરો. હું ચંદુરાજ છું ને મારી અંદર શુદ્ધાત્મા છે, ફર્સ્ટ રિલેટિવ સેકન્ડ રિલેટિવ, અને પાછું બધા ત્રીજી આજ્ઞા કેવી સમજ્યા? સંભાવ્ય નિકાલ મારે કરવાનો, અને બીજું મન વચન કાયા કુદરતી રચનાય છે, બોલતા નથી. બે વાક્ય બરાબર છે કે કોન્ટ્રાડિક છે? પણ જો આપણે બાકા કર્યા ને બરાબર, નિશ્ચય નહીં નથી, બોલતા નથી. ક્યારે સમજાય આ વિજ્ઞાન? ક્યારે સમજાય વિચાર કરો. કેવી આપણી દશા, કેવી લખ્યું છે? હિસાબે પાંચ ઇન્દ્રિયના બધા ખાતે દીઠી છે ખોટ. આ પાંચે ઇન્દ્રિયોમાં ખોટ જ છે. ખોટ એટલે શું? રિલેટિવ સત્ય જોવા, સાંભળવાનું, શોધવા, ચાખવા અને સ્પર્શ કરવા ટેવાયેલું છે. પાંચે જ્ઞાન રિલેટિવ સત્યમાં ટેવાયેલું છે. અને સનાતન સત્ય કેવી રીતે વિચાર કરો? આપણી પ્રેક્ટિસ જ રિલેટિવ સત્યની છે. થ્રુ ધ સેન્સીસ એન્ડ થ્રુ અવર બ્રેઇન ટુ. હવે શું થાય? તમે કહો છો કે સ્વામીજી આટલું બધું કેમ એક એક વાક્ય ઉપર બોલો છો? લોકો આટલું બોલું છું તો સમજ નથી પડતી. સાચી વાત છે. કેટલું એક વાર કવિરાજે દાદા ભગવાનને પૂછ્યું હતું કે દાદાજી, તમે આટલા વર્ષોથી જ્ઞાન વિધિ આપો છો, પાંચ આજ્ઞા સમજાવો છો, સસાધનનું મહત્વ સમજાવો છો, બધું નમસ્કાર વિધિ, નવકલમ, કીર્તન, ભક્તિ, ચરણ વિધિ બધા સમજાવો છો, આરતીનું મહત્વ સમજાવો છો, સામાયિક પ્રતિક્રમણનું મહત્વ સમજાવો છો, તો પણ મહાત્માઓ સમજતા કેમ નથી? દાદાએ બે વાત કરી. સાંભળજો, આ અગત્યની છે. દાદાએ બે વાત કરી. ક્યાં? પથ્થર જેવા છે. કેવા છે? ત્યારે કવિએ લખ્યું, અમ પથ્થર દિલ ના લોડા ને પ્રભુ આપ લગાવો હા. આ દાદાના વાક્ય પછી આ બધું લખાયું છે. તમને લોકોને ક્યાં કશું ખબર જ છે? તમે તો ગાય ગાય જ મોટા થાવ છો. આ કેમ લખાયું ખબર જ ક્યાં છે તમને લોકો? અને ત્યાર પછી જે બીજું વાક્ય બોલ્યા એ બીજી બીજા પદમાં આવ્યું, એક જ ધારી જલની ધારા પથ્થરને પણ છેદી શકે. એટલે સાંભળ સાંભળ કરજો તો ધીમે ધીમે ઘસરકો પડશે, નહીતર સમજાયું? સમજાય છે? એટલે સાંભળ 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 કરશો તો થોડું તો ઘસારો પડશે. એટલા માટે કીધું કે ના સમજણ પડે તો પડ્યા રહેજો, પણ આવજો. કારણ કે બહાર બધે કળિયુગ છે. કળિયુગ એટલે વેલ્યુ ઓફ રિલેટિવ ટ્રુથ. કળિયુગ એટલે ખરાબ ના સેન્સમાં નહીં, જે બાહ્ય જગતમાં રિલેટિવ સત્યની વેલ્યુ છે ત્યાં જશો એટલે રંગાઈ જવાના તમે. તમારી પાસે ઓપ્શન નથી. માટે અહીંયા જો કોઈ કામકાજ ના હોય અને સમય હોય તો અહીંયા પડાવી લેવું છે, ભલે એકની એક વાત સાંભળો. તો કારણ કે એક જ ધારી જલની ધારા પથ્થરને પણ છે. એટલા માટે મેં કીધું કામ આ બધી વસ્તુ મેં પ્રત્યક્ષ સાંભળેલી છે એટલે અમને ખબર છે. તમે તો ગાય ગઈ મોટા થઈ ગયા, કેમ લગાવી સાડા માટે લગાવી મિનિંગ શું? કઈ ખબર નથી. શું કહો તમે? પેલો દાખલો આપો પ્રભુ શ્રી નો, કાલે વાત કરી હતી. કયો? પણ એટલે ગધેડો કયો તો અસર નહીં. બહુ સારો શબ્દ, બહુ સારો. આપણા શ્રીમદ રાજચંદ્રજી ના શિષ્ય, આપણે હમણાં આપ્યું છે એમ ચોપડીમાં છે, શ્રીમદ રાજચંદ્રજી ના પટ શિષ્ય, જેમ ગૌતમ કહેવાય ને મહાવીર ભગવાન, એમ એના પટ શિષ્ય માના ત્રણ હતા, એમાંના એક પ્રભુશ્રી. પ્રભુશ્રી, પ્રભુશ્રી એટલે એ સાધુ જ હતા. એનું ટાઈટલ આપ્યું હતું પ્રભુ સર્વ, લાઈક અ ગુડ નેમ. એમને બધા પ્રભુશ્રી કહેતા હતા. એમના દેહ વિલય પછી, શ્રીમદ રાજચંદ્રજીના દેહ વિલય પછી પ્રભુશ્રી આ જે અગાસ બન્યું છે એમના નિજા હેઠળ બન્યું પ્રભુશ્રી નામ.
એમને ઇન્ડિકેટ કર્યું હતું કે અહીંયા આગળ મંદિર બનશે. શ્રીમદ રાજચંદ્રજી પણ બનાવ્યું નહીં કોઈ જગ્યા, વડો વડો કોઈ જગ્યા નતું બનાવ્યું. પછી આ આખું આખું આ પ્રિમાઇસિસ બન્યું, એને આપણે અગાસ ઇઝ અ પોપ્યુલર પ્લેસ નિયર આણંદ. હવે એ જે પ્રભુશ્રીએ બનાવ્યું, પછી એમના ભક્તો બધા એમને મળવા આવે, દર્શન કરવા આવે, મળવા આવે, એમનું સત્સંગ સાંભળવા આવે વગેરે વગેરે. તે વખતે તો આટલું અધ્યતન નતું, બિગિનિંગ જ હતી એ વખતે તો, નતો પછી પૈસા આવે એમ થાય ને. તે એમના બે ભક્તો નીચે લડતા હતા અને પ્રભુશ્રી ઉપર બેઠા હતા. એમનો રૂમ બી ત્યાં છે, અત્યારે તમે જોતા છે ત્યાં ઉપર છે. તો બે ભક્તો લડતા હતા અને પછી પ્રભુશ્રીએ બોલાયા કોઈને, ભાઈને જાઓ બંને બોલાવો, કે છે કે આ કેમ લડે છે આટલા બધા. એટલે પછી બે લડતા લડતા પછી ઉપર આવ્યા. પછી પ્રભુશ્રીએ પૂછ્યું કે તમે બંને આટલા ઘટાઘાટ થઈને લડતા હતા કેમ? તારે એક ભક્તે કીધું, મને આને ગધેડો કીધો, કે છે આટલું ગધેડો તો જ માની લીધું. આપણે મનમાં કઈ માની બેસીએ છે, મને આમ થઈ ગયું ને આમ થઈ ગયું ને હું મોક્ષે જઈશું, બધી કલ્પના છે. નથિંગ ફેક્ટ, ઇટ્સ અ ઇલ્યુઝન. પણ પોતાની કલ્પના દરેકને કરવાનો તો અધિકાર છે, એનો વાંધો નથી. ફેક્ટ નથી એવું કહું છું, આત્માની કોઈ જાગૃતિ નથી, નથી આ જગત નું સનાતન સત્ય જાણતા, અને આપણે માની લીધા તો મોક્ષે જવાના છે, ઇટ્સ અ કલ્પના, નોટ ફેક્ટ. હકીકત હોવી જોઈએ. તમે આમ વાત કરો, દુનિયાની કોઈ વ્યક્તિ કે નહીં, વાત તમારી બરાબર છે, પ્રમાણ છે. અરે તમે બોલ કે તમે સમજ્યા છો, તમારી વાતે તમે તમારા ઘરવાળા એક્સેપ્ટ ના કરતા હોય, અને પ્રમાણ કેમ નહીં કહેવી? આપણે બોલતા જ નથી, બોલતા પ્રમાણ કેમ નહીં કહેવી આપણે? બહારની વાત તો જોવા દો. એટલે આવી રીતે બધું મનથી માની લઈએ. ખબર જ ક્યાં છે બધું તમને? કશું ખબર બોલો છો અને પાછા આશા છું, તમને ક્યાં ખબર છે? ક્ષેત્ર તો છે, ક્ષેત્ર માટે કઈ આપણે ક્વેશ્ચન નથી કરતા, પણ મહાવિદ્ય ક્ષેત્ર ઇઝ ઇક્વલ ટુ મોક્ષ એ ભ્રાંતિ કાઢી નાખજો એમ કહું છું. ભ્રાંતિ કાઢવાનું કહું છું, પ્લેસ છે કે નહીં એ પ્રશ્ન નથી કરતા આપણે, છે. પણ તમારી જે ભ્રાંતિ મહાવિદ્ય ક્ષેત્રના સંદર્ભમાં છે, સિમંદર સ્વામીના સંદર્ભમાં છે, અથવા તો જ્ઞાન વિધિના સંદર્ભમાં છે, એ કાઢી નાખજો એમ કહું છું. પ્લેસ છે, સિમંદર સ્વામી છે, હકીકત છે, એમાં ના પાડતો. પણ તમે એમ માનો કે મને એક અવતારી જ્ઞાન થઈ ગયું એટલે હું મહાવીર ક્ષેત્રમાં જઈને મોક્ષે જઈશ, એક અવતારી નહીં, એક અવતાર માટે આ જ્ઞાન આ અવતાર પૂરતું છે. જો ના પચાવ્યું તો આ જ્ઞાન કેરી ફોરવર્ડ નહીં થાય, કારણ કે આ જ્ઞાન મળ્યું એ તમારા ગયા અવતારના કોઝની ઇફેક્ટ છે.
ના સમજાય કોઝ ની ઇફેક્ટ એટલે ડિસ્ચાર્જ નહીં બોલતા નથી ડિસ્ચાર્જ સાથે આવે ના કેમ આમ કરો છો એક અવતારી નહીં એક અવતાર માટે બોલતા નથી એક અવતાર માટે બસ અને મહાવિદ્ય ક્ષેત્રમાં જઈએ એટલે મોક્ષ નહીં અને સિમંતર સ્વામી ના દર્શન કરીએ દીક્ષા લઈએ ઇઝ ઇક્વલ ટુ પણ મોક્ષ નહીં કારણ કે મહાવિદ્ય ક્ષેત્ર ની અંદર સિમંતર સ્વામી ને કુલ પોપ્યુલેશન ના જેમ આપણું ભરત ક્ષેત્ર છે ભરત ક્ષેત્ર એટલે છ ખંડ નો સરવાળો ઓકે સિક્સ કોન્ટિનેન્ટલ નોટ કન્ટ્રી સિક્સ કોન્ટિનેન્ટલ નું એક નામ ભરત ક્ષેત્ર એવું મહાવિદ્ય ક્ષેત્ર છે એ મહાવિદ્ય ક્ષેત્ર ભરત ક્ષેત્ર કરતા 32 ટાઈમ્સ મોટું છે 32 ગણો એક ભરત એક મહાવિદ્ય એવા પાંચ છે પણ એક ની તરફ વાત કરું અત્યારે વાત કરું એક જ ભરત ક્ષેત્ર એની સામે એક મહાવિદ્ય એની જ વાત કરું છું પાંચ ની વાત કરતો નથી હું તમને પ્રિન્સિપલ સમજાવું છું બરાબર પાંચે પાંચમું હરખું જોઈએ પછી બરાબર એટલે આપણા ભરત ક્ષેત્ર કરતા સાઈઝમાં પાંચ ગણું જે સિમંદર સ્વામી ને ઓળખે છે ખાલી ના સમજાય કેટલા ટકા ક્યાં ક્યાંના લોકોની મહાવિદ્ય ક્ષેત્રમાં જે પોપ્યુલેશન છે એના 1% લોકો સિમંદર સ્વામી ને ઓળખે છે એટલે ટુ નો નોટ ટુ ફોલો નોટ ટુ બિલીવ બટ આઈ નો સિમંદર સ્વામી છે આવી કોઈ વ્યક્તિ છે બરાબર એમાંના 1% લોકો એને ફોલો કરે છે એઝ અ ગુરુ કે ગોડ 1% એમાંના 1% લોકો દીક્ષા લે છે બરાબર શું કીધું એમાંના 1% મોક્ષે જાય છે પણ આપણો નંબર ક્યારે લાગે બોલતા નથી જવાબ નથી હવે ક્યાં લઈ ગયો કે સિમંદર સ્વામી ને મળવું એટલે મોક્ષ મહાવિદ્ય ક્ષેત્રમાં જવું એટલે મોક્ષ હવે ભ્રાંતિ ઉડી કે ના ઉડી કેટલું છે કલ્પના ના ઘોડે દોડો છો આ દુનિયા કલ્પના થી ચાલે છે કે સિદ્ધાંત ચાલે છે સિદ્ધાંત માં તમારો બનાવેલો હોવો જોઈએ તમારો બનાવેલો હોવો જોઈએ કુદરત નો હોય કુદરત નો સિદ્ધાંત જાણતા નથી માનતા નથી લોકો એ બનાવેલો માનીએ છીએ જાણીએ છીએ હવે માં દશા પ્રાપ્ત થાય કે બે હે કુદરત નો સિદ્ધાંત તો જાણતા નથી શું કીધું પ્રશ્ન એ નથી કે તમે કોનું સાંભળો છો ક્યાં સાંભળો છો કેટલું સાંભળો છો એ પ્રશ્ન નથી પ્રશ્ન એ છે કે તમે ટીવીમાં શું શું સાંભળો છો મારો પ્રશ્ન નથી સાંભળજો જવાબ આપું છું તમે છાપામાં શું શું વાંચ્યું છે મારો પ્રશ્ન નથી તમે શું સ્વીકારો છો ને એ મારો પ્રશ્ન છે નાઉ યુ અન્ડરસ્ટેન્ડ ધ સબ્જેક્ટ ઓફ એક્સેપ્ટેશન નોટ લિસનિંગ નોટ રીડિંગ કારણ કે તમે સાંભળો છો અને વાંચો છો એ 100% તમારો ઉદય કર્મ છે એન્ડ ધીસ ઇઝ નોટ માય ક્વેશ્ચન બટ વોટ ઇઝ યુ એક્સેપ્ટ ઇટ ધેટ ઇઝ માય ક્વેશ્ચન શું સ્વીકારો નામ જ સમજાયું કે નહીં તમે શું વાંચો છો તમે શું સાંભળો છો તમારો ઉદય કર્મ છે સંજોગાધીન છો તો એમાંથી શું લ્યો છો શું સ્વીકારો છો ત્યાં મારો પ્રશ્ન છે સાંભળું તો સંજોગાધીન શું કરો કોઈ મને કે સ્વામીજી મારા કે કથા છે અને તમારા પડોશી તો આવશે જોઉં ત્યાં આગળ તો ના આપણું કાન નાખી બોગા રાખીને જવું બોલતા સંભાવે નિકાલ બીજું શું તમે કઈ એક આપણો વ્યવહાર છે વ્યવહાર જુદી વસ્તુ છે પણ એમાંથી શું ગ્રહણ કરવું એ તો આપણો પ્રશ્ન છે ને એ આપણને કહેતે બધી વસ્તુ સ્વીકારવું કે છે નથી કહેતા આપણે ભૂલ કરીએ છીએ લાલચ થી શ્રદ્ધા થી એનો પ્રશ્ન છે સાંભળો છો વાંચો છો જાઓ છો ધેટ ઇઝ નોટ અ ક્વેશ્ચન એ તમારી કુદરતી રચના છે ઉદય કર્મ છે ઉદય કર્મ એ ક્વેશ્ચનેબલ વસ્તુ નથી પણ વોટ વી એક્સેપ્ટ ઇટ ધેટ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ થિંગ
તમે સ્વીકારો છો શું? કારણ કે જે સ્વીકારશો એ ફોલો કરવાનો ને, યસ કે નો? તો ત્યાં ઇમ્પોર્ટન્ટ છે સાહેબ, આ વિજ્ઞાન સમજવા માટે, સ્વીકારને ફોલો કરવા માટે છે, ખાલી સાંભળવા માટે નથી. ને દુનિયામાં જ્યાં જા તો વાંચો, સાંભળો ને સમજવા પ્રયત્ન કરો. એમાં તું શું સ્વીકારું એ તમે નક્કી કરો, નક્કી કરો. નોટ ઓલ, સમજાય છે? દુનિયાની કોઈ પણ વસ્તુને ખોટી કહેવાનો તમારો અધિકાર નથી, પણ બધી સ્વીકારવી એ પણ તમારે તમારી જરૂરિયાત નથી. પ્રશ્ન એ નથી કે આ દુનિયામાં કેટલું સાચું છે, શું કીધું? પ્રશ્ન એ નથી કે આ દુનિયામાં કેટલું ખોટું છે, પ્રશ્ન એ છે કે આ દુનિયામાં સનાતન સત્ય તરીકે મારે કેટલું કામનું છે. સમજાય છે? હું મેડિકલ સ્ટોર પાસેથી પસાર થઉં, સાંભળજો, ઇન્ડિયામાં મેડિકલ સ્ટોર પાસેથી પસાર થઉં અને મેડિકલ સ્ટોર ની અંદર હજારો દવા, હજારો પ્રકારની દવા છે, તો મને કોઈ પણ રોગ નથી, તો મારે એક કામની ખરી? ના. તો નકામી કહેવાય? ના. કામની એ નથી, નકામી કહેવાય? ના. ના કહેવાય. તો મારે એવું કહેવાય, મારે કામની નથી. મારે કામની, યસ કે નો? એ ગુનો કહેવાય? ના. એ ગુનો કહેવાય? ના. નકામી એ નથી, જેને રોગી જેને કામ નહી છે, પણ મને રોગ નથી, મારે કામ નથી, એવું ના કહેવાય, બોલતા નથી, એ ગુનો કહેવાય? અને ગુના કહેવાય ખરીદી લેવાનું, પછી બીજું શું થાય? પછી બીજું શું કહો, સાચું ખોટું? હા, આપડે ખોટું ક્યાં કહીએ, પણ મારે કામ નથી ના કહેવાય, બરાબર ના કહેવાય? કેવું એટલે કોઈને કહેવાય નથી, હું સમજવાની, ખાલી સમજવાની, કેવું એટલે નોટ ટુ સ્પીક બટ ટુ અન્ડરસ્ટેન્ડ. ઓકે, આપણ સારો સત્સંગ કરે છે, આપણ પ્રવચન સારો કરે છે, આ કથા સરસ કરે છે, આ લેક્ચર સરસ આપે છે, ઇઝ ઓકે, નોટ ધે આર રોંગ, પણ ભાઈ મારે કામનું નથી, માય સબ્જેક્ટ ઇઝ ડિફરન્ટ, સો ધે આર રોંગ, દેટ ઇઝ નોટ માય સબ્જેક્ટ. મારો સબ્જેક્ટ ના હોય, હું આજે એન્જિનિયરિંગ ભણતો હોઉં તો ના કહું કે કોમર્સ મારો સબ્જેક્ટ ના કહેવાય, મારાથી એ ગુનો કહેવાય? એ ગુનો કહેવાય? હું એન્જિનિયરિંગ નું ભણતો હોઉં તો કોમર્સ મારો સબ્જેક્ટ નથી, ના કહેવાય? કોમર્સ તમારું નથી, ના, એ ગુનો કહેવાય? ગુનો ના કહેવાય. બસ, તો પછી સમજાયું કે નહીં? આ દુનિયામાં કેટલી વસ્તુ છે એને ખોટી નથી કહેવી, પણ મારે શું કામની છે એ મારે નહીં વિચારવાનું. પછી ખીચડો કરશો, પછી શું થશે? ચાય બરાબર, ચાય બરાબર, ચાય બરાબર, ચાય બરાબર છે નહી, કે તારે ક્યાં જવું છે અને જ્યાં જવું છે તારા હિત માટે શું છે એ તને ખબર નથી. આ દુનિયાને આપણે ખુશ કરવા આવ્યા છે? તો ના ખુશ કરવા આવ્યા છે? ના, આ દુનિયાથી મુક્ત થવા, ખુશ કરવું ના કરવું, ખુશ કરવું એ તો સંસારીનો સબ્જેક્ટ છે. સમજાયું કે નહીં? બરાબર. જો રામ સીતાને ખુશ કરવા આવ્યા તો મોક્ષ ના અહીંયા રહ્યા હોય, બોલતા નથી, બરાબર છે? યસ કે નો? કે ખુશ કરવાનો પ્રશ્ન છે? આપણે કોઈને ખુશ બી નથી કરવા, ના ખુશ નથી કરવા, આપણે આપણું કામ કરીને ચાલે છીએ, અને કોઈને જાણવું હોય તો આપણે કહીએ, ના જાણવું હોય તો બરાબર જ છે, મારી ઠોકીને શિષ્ય બનાવીને કુંડાળામાંથી બાંધી બાંધીને નીતિ નિયમો બનાવીને મુક્ત રાખો. હું મુક્ત રહેવા માંગુ છું અને તમને બધાને મુક્ત રાખવા માંગુ છું. હું તમને બાંધુ ને હું મુક્ત ના રહી શકું, યસ કે નો? હું એક વ્યક્તિને બાંધુ હું મુક્ત રહી શકું? વિચાર તો કરો, રહી શકું? તમે કૂતરું પાડ્યું, હવે કૂતરાને બાંધ્યું અને એનો બીજો છેડો ક્યાં હોય? તો કૂતરો શું કહે? મેં શેઠને બાંધ્યો છે, બોલતા નથી, ને શેઠ કીધું મેં કૂતરાને બાંધ્યો છે, હવે કોણ હાચું એ ખબર નથી, બોલતા નથી. રામ જાય.
સાહેબ બોલતા નથી, કુતરો કુછ મેસેજ ને વાત આવે થોડે જ નહીં મને શેર કે મેં કુતરા ને પકડી રાખે તો કોણ કોને વાત કરી અનુભવ બીજાને શેર કરો. તમે જે અનુભવ કરો છો, તમે જે ફોલો કરો છો એ સનાતન સત્ય ને મને કરતા નથી. હું તો સનાતન સત્ય ને સમજાવું છું પણ એ મારું નથી, મારો એક્સપિરિયન્સ છે. પણ સનાતન સત્ય નું ક્રિએટર નથી, અને તમારે એ સનાતન સત્ય ને સમજવાનું છે, ઉપયોગ કરવાનો છે, અનુભવ કરવાનો છે, અને એ તમારો અનુભવ બીજાને વેચવાનો છે. એમાં હું ક્યાં વચ્ચે આવ્યો? બોલતા નથી આવ્યો. ટાઈટલ આવ્યું કે અધ્યાત્મ વિજ્ઞાન એટલે કમલેશ આનંદ જેવું. મારું હું તો હજાર વખત બોલ્યો કે મારું છે નહીં. આ વિજ્ઞાન તો હતું છે અને રહેવાનું, અને મારું નથી એવું નહીં, કોઈનું પણ નથી. માટે સનાતન સત્ય માઉન પર બીજા નામ બોલીશ ને તો સનાતન સત્ય નહીં કહેવાય. યસ કે નો? ધેટ્સ ઇટ. સનાતન સત્ય એટલે મારું પણ નહીં અને કોઈનું નહીં, ખાલી કુદરતનું. માટે કુદરતનું હોય એને હું વેચી શકું? વેચી શકું? અને જો વેચું તો પછી એ સનાતન સત્ય હોય નહીં, પછી રિલેટિવ સત્ય. જે વસ્તુ સેલ થાય એ બધું રિલેટિવ સત્ય, જે વસ્તુ શેર થાય એ સનાતન સત્ય હોય. સનાતન સત્ય ને વેચી શકાય? અને જે વેચી શકાય એ સનાતન સત્ય ના હોય. સમજાય છે? મારી પાસે તો આવી બધી વાતો છે સ્વામીજી, પણ જે સાચું છે એ મૂળ આત્માને ખબર જ નથી કે આ સાચું કા સાચું. મૂળ આત્માને ખબર નથી, ચંદુલાલ ને ખબર નથી, પ્રતિષ્ઠિત આત્મા ને ખબર નથી. કોણ ને? ત્રણ માંથી બોલો. મેં તમને ત્રણ આપ્યા ઓપ્શન, એક જ બોલ્યા. મૂળ આત્મા ને ખબર નથી. નિર્ણય આપણે નથી લઈ શકતા એટલે ભૂલા પડીએ છીએ. નિર્ણય કોને લેવાનો? તમે તો ખાલી નિમિત્ત બન્યા, ખબર જ નથી પુરુષાર્થ કોને કરવાનો છે. આ તો ભ્રાંતિ છે. પુરુષાર્થ કોને કરવાનો છે ખબર નથી, પણ કેવા પુરુષાર્થ કરીએ છીએ. કોણ કરે એટલે ખબર, કપિલાબેન તો જાય ને પછી બાળી નાખવાનું, પછી ખબર પડે કે ગયા પછી બાળી નાખવાના. તો પેલા ખબર નથી કેટલા ને તો મૂકી આવ્યા. ચોપડી હોય તો નામ પાડીએ આપણે તો અને જ્ઞાન હોય તો હોવો જોઈએ. એવું ના બોલો, શું છે એમ બોલો. હજુ બધું અધરતા બોલવું છે, હજુ અત્યાર સુધી ગોળ બોલે, આજે પછી ગોળ ગોળ સમજવું છે. પ્રકૃતિ જન્મથી મોત સુધી એની અવસ્થા માત્ર કુદરતી રચના છે. એના માટે જ્ઞાન દર્શન અનુભવ સબ્જેક્ટ ના હોય, કારણ કે જળ છે. જળમાં જ્ઞાન ના હોય, જળમાં પ્રક્રિયા હોય. શું છે? જે પંખો ચાલે, ગાડી ચાલે, મશીન ચાલે, એમાં જ્ઞાન હોય ના હોય? એવું આ છે, એમાં જ્ઞાન ના હોય. અચ્છા, આત્મામાં અનંત જ્ઞાન છે, તેને જ્ઞાનની જરૂર છે? એને પુરુષાર્થની જરૂર છે? આ પુરુષાર્થ કરી શકે નહીં, પેલાને પુરુષાર્થની જરૂર નથી. તો પુરુષાર્થ કોણ કરે? પ્રતિષ્ઠિત આત્મા. વચલો જે વચલો, પણ તમને તો કીધું પ્રતિષ્ઠિત આત્મા હોય જ નહીં. આપણે હવે શું કરશો? ક્યાંથી લાવશો? પેલા હશે તો પાછળ બેઠા બેઠા. આપણે તો પ્રતિષ્ઠિત આત્મા હોય જ નહીં, લાવશો ક્યાંથી?
એ તો કાઢી નાખ્યો આપણે. બોલો ને સ્વામીજી, પ્રતિષ્ઠિત આત્મા ને ભાન ના હોય કે શું સાચું શું ખોટું, તો એને તો ભાન વાળો કરવાનો છે, આને થોડો કરવાનો છે, અને ભાન આપણે પાડવાનું ને પછી પછી આ બીજા ઉતરમાં આવવાનું. પ્રતિષ્ઠિત આત્મા ને પણ આ રસ્તો સાચો છે કે આ સાચો, એનો નિર્ણય પ્રતિષ્ઠિત આત્મા કરે. એને કેમ ખબર કે આ સાચું છે કે આ સાચું છે? એટલા માટે તો જ્ઞાન દ્રષ્ટિ ની જરૂર છે, એટલા માટે તો અનુભવી જ્ઞાની ની જરૂર છે. એને ખબર હોય તો કોઈ જરૂરત ક્યાં છે? જ્ઞાન નથી ના જવું પડે જ્ઞાની પાસે, તો પછી કેવા એમ કરો છો? સાચો રસ્તો નથી બતાવતો સીધો, એ તો આડા લાકડે આડો વે, આપણી દાનત ખોરી તો ખોરા જ મળે. દાનત આપણી ખોટી છે, દાનત નું પદ છે ને, મને સપના ને વાક્ય યાદ નથી આવતું. દાનત શબ્દ મને યાદ છે, પણ એ આખી લીટી યાદ નથી આવતી. સરસ છે કવિ રાજ નું પદ, મને લીટી યાદ નથી આવી, પેલો શબ્દ યાદ નથી આવ્યો. દાન તો ખોરી એવું કઈક છે કે મને લીટી યાદ થાય છે, મને યાદ નથી આવ્યો. એટલે આવું છે, આપણી દાનત ખોરી છે, સંસારી હેતુ માટે જ્ઞાની જોઈએ છે આપણે, પછી કેવા મળે? એવા જ મળે ને સંસારી, જેથી એનું કામ થાય ને તમારું કામ થાય. બોલતા નથી જે પોતાના કામ માટે તમારી પાસે બોલાવતા હોય એ અનુભવી જ્ઞાની હોય? અનુભવી જ્ઞાની મુક્ત હોય, એ આપવા નીકળ્યા હોય, લેવા નીકળ્યા હોય, લેવા નીકળ્યા હોય? તમને સમજણ પડવી જોઈએ. સમજાય છે કે નહીં? કોણ ખોટું છે કોણ સાચું છે આપણો પ્રશ્ન નથી, પણ સનાતન સત્ય શું છે એ સમજવું એ તો આપણો પ્રશ્ન છે. યસ કે નો? ને જો સનાતન સત્ય નથી તો મારે કામનું નથી એ પણ આપણો પ્રશ્ન છે. યસ કે નો? યસ. સીધી એ ખોટું છે એવું કહેતા નથી, મારે કામનું નથી, ધેટ્સ ઈટ. મેડિકલ સ્ટોરમાં ભાઈ દવા સાચી છે પણ મારે કામનું નથી, ના કહેવાય? તો તમે ગમે ત્યાં જાઓ, જ્યાં આગળ જે કઈ પણ જ્ઞાન પીરસવામાં આવે છે તો એ સંસારી મારા માટે કામનું છે કે અધ્યાત્મ વિજ્ઞાન મારા માટે કામનું છે એ નક્કી તમારે કરવાનું છે. અનુભવ કરવો પડશે તો તમે એ લાઈન માં આગળ વધશો, બાકીનું તમારે કઈ ગ્રહણ કરવાની જરૂર નથી. ગમે આ જાઓ, ક્યાં જવું છે ને ભાઈ? આર્ટ્સ છે, કોમર્સ છે, સાયન્સ છે, એન્જિનિયરિંગ છે, બધા બધી ફેકલ્ટી છે, ક્યાં જોઈએ? કોલેજ વાળો પ્રશ્ન કે તમારો પ્રશ્ન છે? તો તમે જ્યાં જાઓ છો બે બધા ખોટા છે, તમારા માટે કામનું નથી, તમારા માટે કામનું નથી, બોલતા નથી. યસ કે નો? એ ગુનો છે? તો અહીંયા સમજણ પડતી, અહીંયા કેમ નથી સમજણ પડતી? બોલતા નથી. કઈ ટાઈપનું તમારી સમજણ તમે એક્સેપ્ટ કરી લીધી છે એ મિસ્ટેક છે. કેનારની વાત નથી કરતો, કેતા ભી દીવાના, પણ સુનતા તો દીવાના ના હોવા જોઈએ ને? બોલતા નથી. આંખમાં આજકાલ ઈ જ નથી ખબર પડતી કે મારે જોઈએ છે શું. કહેવા વાળો ગમે તે કે ઈ શું કે, જેમ ટીવીમાં ગમે તે આવે, ન્યૂઝપેપરમાં ગમે તે આવે, પણ શું ગ્રહણ કરવું એ મારો પ્રશ્ન નહીં? હા, હમણાં જ કહી ગયા તમે. તો પછી આ તો જે કહી બધું ગળી જઈએ, શું થાય પછી? પછી ખીચડી થાય, કન્ફ્યુઝ થાય છે બજાર. આપણે સાંભળીએ પણ અંદર સ્વીકારતા પેલા વિચાર તો કરો કે જે મારું ગોળ છે એને અનુરૂપ વાત છે નથી, તો બાજુ મૂકી દો. એને ક્યાં કહેવાની જરૂર છે ખોટી છે? બોલતા નથી. આપણે કહેવાની જરૂર છે બીજાને? મારે કામ નથી, બાજુ મૂકી દો, પતી ગયો તો શું વાંધો છે? કઈ વાંધો નથી, આપણને નહીં કામનું, બીજાને કામનું. હા, એ આપણે છૂટીએ કે નહીં? કેમ છે, આપણે છૂટીએ કે ના છૂટીએ? તો પછી મુક્તિ નો માર્ગ સામૂહિક છે કે વ્યક્તિગત? વ્યક્તિગત. મુક્તિ નો માર્ગ સામૂહિક છે કે વ્યક્તિગત? વ્યક્તિગત. તો પછી દુનિયા ને શું કરે છે? મારો વિષય છે.
કે મારે શું કરવું એ મારો વિષય છે. આ ફેમિલી પ્રોબ્લેમ છે? ના. મોક્ષે જોઈએ ફેમિલી પ્રોબ્લેમ છે? ના. ઇટ્સ અ ઇન્ડિવિડ્યુઅલ. વાઇફને જોવું હોય ને હસબન્ડ ના જોવું હોય, હસબન્ડ ને જોવું હોય વાઇફને ના જોવું હોય, વાઇફને તમે બે જોવું છોકરાને ના જોવું હોય, એથી ફેમિલી પ્રોબ્લેમ છે? ના. ઇટ્સ અ ઇન્ડિવિડ્યુઅલ મેટર. તમને કેમ ખ્યાલ નથી આવતો કે દુનિયા શું કરે છે? ફરગેટ. પણ મારો જે ધ્યેય છે એના માટે આ વસ્તુ મારે કામની નથી. ધેટ્સ ઇટ. કોને કામની છે એ મારો વિષય નથી. સમજાયું કે નહીં? બસ આટલું ક્લિયર કટ વાત છે. ક્યાં કોઈ જગ્યા ગોળ ગોળ ક્યાં છે સાહેબ? એમ કહો મને તો. એને ક્વેશ્ચન થાય મારે ગોતવા ક્યાં? શું શું ગોતવા ક્યાં? ઈ જ્ઞાન મળે આવ્યા છૂટવાના. ના, હવે સમજ પડી કે શું સાચું છે એ તમે, પણ એ પેલા ખબર ના હતી સુધી. એટલે સાચું શબ્દ બોલીએ ને, ભલે તમે શબ્દ બોલો વ્યવહારથી, એની સાથે મને વાંધો નથી. પણ અહીંયા આધ્યાત્મ વિજ્ઞાનમાં સાચું ખોટું શબ્દ નથી, સનાતન સત્ય અને રિલેટિવ સત્ય બોલવું. આજે ખોટું કોઈને કહીએ ને તો એને ખોટું લાગે, ખોટું લાગશે. અને આપણે કહીએ બી રિલેટિવ સત્ય છે, પણ પહેલા અને મારે જરૂર છે સનાતન. પછી ગયું એ પહેલા સનાતન ધર્મની ખબર જ નથી, ગોળ શું છે જ નથી ખબર. એટલે જાગ્યા ત્યારથી સવાર શું થાય યા, એટલે ગોળ શું છે જ નથી ખબર. કેટલી બધી સાહેબ ક્લેરિટી કરે છે. અમે ભગવાનની વ્યાખ્યા આપી, તમે સાંભળી હશે. સાંભળી છે કે નહીં? હા, પણ આ બધાને પૂછું છું. મેં ભગવાનની વ્યાખ્યા આપી છે, યુનિવર્સલ ટ્રુથ ડેફિનેશન, નોટ ઇન્ડિવિડ્યુઅલ ટ્રુથ ઓર નોટ વ્યૂ પોઈન્ટ ઓર નોટ રિલિજિયસ ટ્રુથ. દુનિયાનો સાયન્ટિસ્ટ એક્સેપ્ટ કરે એની વાત કરું છું. ઇટ્સ નોટ અ વ્યૂ પોઈન્ટ. સમજાયું? વ્યાખ્યા સાંભળ્યું છે? ડેફિનેશન ઓફ ગોડ. હું ચાર પ્રશ્ન પૂછીશ, તમારે જવાબ સિમ્પલ હા કે નામાં આપવાના છે. લાગુ વિચારવાનું નથી. જવાબ હું આપીશ, એમાં બે ઓપ્શન હશે. તમારે ખાલી ટીક કરવાની. શું કરવાની છે? ટીક કરવાની. વિચારવાનું નથી. ઓકે, પ્રશ્ન ચાર પ્રશ્ન પૂછીશ. પ્રશ્ન નંબર એક, ભગવાન નામી હોય કે અનામી? અનામી. પ્રશ્ન નંબર બે, ભગવાન રૂપી હોય કે અરૂપી? અરૂપી. પ્રશ્ન નંબર ત્રણ, ભગવાન જન્મ મરણ વાળા હોય કે અજન્મ અવાળા? બોલો. અને છેલ્લો અને ચોથો પ્રશ્ન, ભગવાન ટેમ્પરરી હોય કે પરમેનન્ટ? બોલો. પરમેનન્ટ. તો આ ચાર, ભગવાન અનામી, અરૂપી, જન્મ મરણ થી પર અને પરમે, આ ટાઈટલ કોને લાગુ પડે? હવે તમે જવાબ આપો. એ મારા પરથી પૂછીશ, પેલા તમે જવાબ આપો. જવાબ બોલી ગયા બરાબર છે. હવે આ ટાઈટલ કોને લાગુ પડે એમ કહો. હવે તો આત્મા, અનામી, અરૂપી, જન્મ મરણ થી પર અને પરમેનન્ટ. પણ જવાબ તો તમે આપી દીધો કારણ કે સાંભળેલું છે. પણ આજે પણ મારા માટે સિમંદર સ્વામી તો ભગવાન જ. એટલે સાંભળેલું જ્ઞાન છે ચોપડીનું કહેવાય. બોલતા નથી આ કે ના તો બોલો. રામ તો ભગવાન. જે વસ્તુ તમે સ્વીકારો છો એ વિઝનમાં હોવી જોઈએ અને બાકી બધું ઉદયમાં હોય. હું સિમંદર સ્વામીને પગે લાગું, પૂજા કરું, નમસ્કાર બોલાવું, એ કુદરતી રચના. હું બિલીવ શું કરું છું? આઈ એમ અ ગોડ. દેટ ઇઝ માય વિઝન. વોટ આઈ એમ સ્પીકિંગ ઇઝ માય ઉદય કરવું. ને મારા હાથમાં હું પૂજા કરું ભગવાનની, આરતી કરું. પણ કોણ કરે છે? તો મન વચન કાયની અવસ્થા માત્ર. અને હું મન વચન કાયથી મુક્ત હોઉં તો પછી ક્યાં વાંધો છે? વાંધો ક્યાં છે? મેં ના પડી કે આરતી નહીં કરવાની, મેં ના પડી કે પૂજા નહીં કરવાની, મેં ના પડે કે નામ નહીં બોલવાનું, હું બોલ્યો કે નમસ્કાર નહીં કરવાનું. એ કરે છે કોને સમજો? તમે કોણ છો સમજો? પછી કયો? પણ તેથી ભગવાનની વ્યાખ્યા પરથી નાખવાની? આખી ડેફિનેશન જ ખોટી. પછી કેવો ભગવાન નો અનુભવ પડે તો હવે ખોટી વ્યાખ્યા થી? યસ કે નો? ભગવાન
અમે ડેફિનેશન કીધી એ યુનિવર્સલ ટ્રુથ છે કે ધાર્મિક સત્ય છે? યુનિવર્સલ. એ મારો વ્યૂ પોઈન્ટ છે. સનાતન સત્ય છે. દુનિયાની કોઈ પણ વ્યક્તિ એક્સેપ્ટ કરશે, સાયન્ટિસ્ટ એક્સેપ્ટ કરશે. આવી રીતે આ વિજ્ઞાન સમજશો તો નિવેડો આવશે, નહીં તો ક્યારેય નહીં આવે. કોની પાસેથી જ્ઞાન લીધું, તમે શું ફોલો કરો છો ઇમ્પોર્ટન્ટ નથી, તમારી દ્રષ્ટિ શું છે એ ઇમ્પોર્ટન્ટ છે. અને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, જેવી ક્રિયા એવી સૃષ્ટિ નહીં. રામે રાવણ સાથે યુદ્ધ કર્યું પોતાની પત્નીને છોડાવવા માટે, અને હજારો લાખો માણસોના હિંસાના નિમિત્ત બન્યા. યસ કે નો? અને એ જ અવતારે મોક્ષે ગયા. અને આપણે કીડીઓ બચાવતા અહીંયા ફરીએ છીએ. વાય બોલો ને, બોલતા નથી. માય હું નથી પડતી, હું શુદ્ધ ગુજરાતી બોલું છું. મેં કોઈ અઘરી વાત કરી? મેં અઘરી વાત કરી? કે રામે લાખો લોકોની હિંસા કરી એની ધર્મ પત્ની જોડાવા માટે, તો એ મોક્ષે ગયા. ને આપણી કીડીઓ બચાવતા અહીંયા ફરીએ છીએ શા માટે? શું કુદરત નું કામ બે માટે જુદો હશે? ના ના, એમને પૂછું, જુદો હશે? તો પછી એ કેમ મોક્ષે ગયા અને આપણે કેમ નથી જતા? તો સમજ્યા પડી ને કિંમત કોની છે? હજુ પછી ક્રિયા નથી કરવી છે, બોલતા નથી. કિંમત કોની છે? દ્રષ્ટિ. અને કરીએ છે કોની? ક્યાં પ્રકૃતિ શું કરે છે એમાં ઉડા ઉતરવું છે? એમાં ઊંડા ઉતરવું છે? આમાં ઊંડા ઉતરવાથી આત્માનું જ્ઞાન થશે? દ્રષ્ટિ પ્રકૃતિનું જ્ઞાન થશે, આત્માનું નહીં થાય. આપણે પ્રકૃતિથી મુક્ત થવું છે કે પ્રકૃતિમાં એક્સપર્ટ થવું છે? તો પછી શું કામ ઊંડા ઉતરો છો? જે તમારે થવું નથી, જેનાથી છૂટવું છે, એમાં ઊંડા ઉતરવાનું? પેલા પ્રભુ કરાવી દેહ ને કરાવે આપણો કંટ્રોલ છે? કંટ્રોલ નથી. તો પછી કરાવો શબ્દ કેમ બોલ્યા? થાય છે. તમારી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ છે? ના. તો પછી બીજું તમે શું કરી શકવાના હતા? કરીશું શકવાના હતા અને કરાવીશું શકવાના હતા, બોલો. કશું ના કરી શકું. તો પછી કેમ બોલ્યા મારે કરાવવાનું એમ? એ તો ભ્રાંતિ છે. આ ભ્રાંતિ નું જ્ઞાન ઘૂસી ગયું છે એટલે આ શબ્દ નીકળે છે. કુદરતી રચના જુઓ જે હોય તે, અને ભૂલ કરી અને માફી માંગે છે, અને તાવ આવ્યો એ દવા લે છે, અને ફ્રેક્ચર થયું તો પાટું બંધાવે છે, એને આત્મા સાથે શું લેવા દેવા? બોલતા નથી. અને તોય કે જેમ આત્મા માટે પુરસાદ કરીએ છે પ્રતિક્રમણ સામાયિક, બોલતા નથી. હા કે ના તો બોલો. આનો પ્રશ્ન, આનો પ્રશ્ન છે. તાવ આવ્યો દવા લીધી આત્મા માટે, બરાબર ને? ફ્રેક્ચર થઈને પાટું બંધાય આત્મા માટે ને? તો આને અતિક્રમણ કરજો, પ્રતિક્રમણ કરજો. આત્મા ક્યાં આવ્યો? કેવું કેવું ભરાઈ દીધું તમને એમ પૂછું છું. સેજ તે ઉપયોગ નથી કરતા. મને આ બધું ઉગાડું દેખાય છે, હું આમાંથી નથી બોલતો. આ બધું દિસ ઇઝ માય ઓન એક્સપિરિયન્સ એન્ડ ધીસ ઇઝ માય પરમેનન્ટ વિઝન, ધીસ ઇઝ નોટ માય મેમરી. આ મારી મેમરી નથી, હું યાદ કરી નથી બોલતો. ઇટ્સ માય વિઝન ફોર 24 અવર્સ. રાતે 4 વાગે 2 વાગે હું મજ ઉઠાવી તો આ જવાબ નીકળશે, કારણ કે હું વિચારીને બોલતો નથી. મને દેખાય છે એ બોલું છું, અને દેખાય છે યુનિવર્સલ ટ્રુથ, કારણ કે મારું દર્શન ખુલ્લું થઈ ગયું છે. નોલેજ નહીં મારે આમ નાખવું પડે, હવે જવાબ શું આપીશ, પેલી ચોપડી શું લખ્યું એવું નાખવું પડે, હું કાલ વાંચી નાખી એવું પણ ના કેવું પડે, બોલતા નથી. આ તો મને ખબર જ નથી, એવું ના બોલું હું કોઈ દિવસ. આજે તો જુદા ટોપિક ની વાત છે, એવું ના બોલું. મારું તો વિઝન ફૂલ છે. તમે લાખો ટોપિક માં ગમે તે ટોપિક પૂછો, આ જુદો પૂછે, પેલો જુદો પૂછે, પેલો જુદો પૂછે, મને શું વાંધો છે? પણ તમારા મારા વિઝન ની અંદર તમારા બધાના પ્રશ્નો તો મારા 0.0001% છે, નથિંગ ફોર મી. તમારા માટે સબ્જેક્ટ અલગ છે, મારા માટે નથી. અહીંયા લાખો માણસ બેઠા હોય, લાખો માણસ અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછે,
તો મારા વિઝનમાં તો 0.0001% છે. મને કોઈ તકલીફ પણ નથી, કારણ કે વાંચીને બોલવું હોય, યાદ કરીને બોલવું હોય, વિચારીને બોલવું હોય, એને તકલીફ છે, મારે તો જરૂર નથી. તો દાદાને સાયન્ટિસ્ટ હતા, આવા પ્રશ્નો આવવાને લીધે એને બધા સત્સાધનો દેવા પડ્યા, પાંચ આજ્ઞા દેવી પડી, આવા ક્વેશ્ચન્સ ને હિસાબે. તો એનો મતલબ એ બે શબ્દ માઇનસ વાળાને જ્ઞાન આપ્યું, નંબર એક, અને પાડાને વેદ બનાવ્યા. આ બે હમણાં શબ્દો મારે એકી નથી, શબ્દો મેં ખાલી રિપીટ જ કર્યા છે. યસ કે નો? યસ. તમારે સમજી જવાનું. પહેલી વેલી બે આજ્ઞા દાદા શું આપી? પાંચ આજ્ઞા માંથી પહેલી બે આજ્ઞા શું છે? તમારે પેલા બે જુદું પાડવાનું છે. તમે અત્યારે ભરી જાઓ છો ને, ઘણી વાર તમે એમ કહો છો કે આને કહ્યું, ઘણી વાર આત્માએ કહ્યું, તો પેલી બે આજ્ઞા દાદા એને દેવી પડી ઈ કે પેલા જુદું પાડતો શીખો કે હું શુદ્ધ આત્મા અને આ છે ઈ પ્રકૃતિ, બે જુદું કરો પેલા, ત્યાંથી શરૂઆત કરવી પડશે. એટલે એવું એટલું બધું ઊંધું ઠસાઈ ગયું છે. નાની પુરુષ દાદા ભગવાન બોલ્યા છે એમાં 100% સાચે. એમને પાંચ આજ્ઞા આપી છે એ પણ સાચું, સત્સાધને એમને આપ્યા છે એ પણ સાચી, જ્ઞાન વિધિ એમને આપી છે એ પણ સાચું, સામાયિક પ્રતિક્રમાની વાત એમને કરી છે એ પણ સાચું, શું કીધું એ પણ સાચું, કીર્તન ભક્તિ પણ એમને જ આપી છે એ પણ સાચું, આમાં કશું ખોટું કહેતો નથી. પણ એ હું એવું કહું છું, હવે એનો જવાબ હવે આપું છું, બોલો, કે તમારી લાયકાત નથી એટલે આપવું પડે. લાયકાત વગરના માણસને જે આપ્યું છે એ લાયકાત વાળા માણસો કે છે, બરાબર છે, બોલતા નથી. પછી લાયકાત વાળા કેવાય કે એ વગર ના કેવાય? લાયકાત નથી, માટે આ આપવું પડ્યું. લાયકાત વાળા માણસ શું કે છે કે આ જ બરાબર છે, બોલતા નથી. હવે આમાં દશા પ્રાપ્ત થાય કે બે ક્યારે સમજાશે? આવું છે. એટલે આ તો મારે ચોપડી ખાલી નામ નહીં લઉં છું, મારે ચોપડીમાં જોઈને બોલવાનું નથી કરશું. સમજાય? આ પદ ગાય એમાંથી એકાદ જેવા કહેવા નીકળે એના પરથી સત્સંગ નીકળે. મારે એમાં થોડું ક્યાંક સમજાવવાનું છે કે હું કઈ ચોપડી સમજાવનાર થોડો છું. તમને ના સમજાવતું કોઈ વાક્ય તો હું સમજાવવા તૈયાર છું, પણ મારું કામ કે ચોપડીઓ સમજાવવાનું નથી. મારું કામ તો મૌલિક કહેવાનું છે. તમને કઈ ના સમજાવતું હોય તો સબ્જેક્ટ હું સમજાવું, સમજાય છે? મારું કામ થિયરી નથી, મારું કામ સાયન્સ છે. અને જે આમાં પણ તમને નહીં સમજાવવું પડશે તો જે સમજાય એ પણ સાયન્ટિફિક જ છે, થિયોરિટિકલ નહીં. પણ સમજાય છે? સિદ્ધાંત જે ક્યારે બદલાય અને કોઈના છે પણ એની હું વાત કરું છું, મારા છે એની વાત નથી કરતો. ચલો આપણે પ્રાર્થના કરીએ. હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ એ મારું સ્વરૂપ છે, તે મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ, મારો સ્વરૂપ શુદ્ધાત્મા છે, શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક, અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું, નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, અજાગૃતિએ કરીને, દ્રષ્ટિ સંબંધી, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે, જે કઈ પણ દોષો થયા છે અને થાય છે, અને થાય છે તે સર્વ દોષોને, તે સર્વ દોષોને આપની સમક્ષ, આપની સમક્ષ જાહેર કરું છું, જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક, તેનો હૃદયપૂર્વક ખૂબ
પસ્તાવો કરું છું, ખૂબ પસ્તાવો કરું છું, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું, હું ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દ્રષ્ટિ સંબંધી દોષો, અને ફરીથી આવા દ્રષ્ટિ સંબંધી દોષો ક્યારે પણ ન કરું, ક્યારે પણ ન કરું, એવી આપ મને શક્તિ આપો, એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય, અમને ભેદભાવ છૂટી જાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં, અમે તમારામાં અભેદ સ્વરૂપે, અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ, તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.